वाञ्छा कल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। नमः विष्णुपादाय कृष्णप्रेष्ठाय भूतले श्रीमते भक्तिवेदान्त स्वामिन् इति नामिने। नमस्ते सारस्वते देवे गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देशतारिणे। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद। हरे कृष्ण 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 हरे हरे हे राम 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 हरे हरे। हरे कृष्ण सर्वेने दंडवत प्रणाम प्रभु। हरे कृष्ण सवती माता जी, धन्यवाद सवती माता जी। हरे कृष्ण सर्वे ने श्रीला प्रभुपाद की जय, श्री राधा गोविंद प्रणाम। हरे कृष्णा प्रभु जी, दंडवत प्रणाम। हरे कृष्ण महेश प्रभु जी, हरे कृष्ण विमला माता जी, हरे कृष्ण हरे कृष्ण। हरे कृष्ण महेश, दंडवत प्रणाम। नमस्कार माता जी। हरे कृष्ण चिंतन प्रभु जी, हरे कृष्ण प्रभु। हरे कृष्ण आनंद प्रभु जी, हरे कृष्ण हरे प्रभु। कृष्ण माता जी, हरे कृष्ण जय श्री माता जी। આજે આપણે શરૂ કરશું શ્રીમદ ભગવદ ગીતાનો 11મો અધ્યાય, જેનું નામ છે વિશ્વરૂપ દર્શન. આ અધ્યાયમાં ભગવાન પોતાનું વિશ્વરૂપ દર્શન કરાવે છે અર્જુનને. અર્જુનને દિવ્ય ચક્ષુ પ્રદાન કરે છે. ત્યાર પછી અર્જુન ભગવાનના વિશ્વરૂપના દર્શન કરે છે. હવે આગળ વધતા જોઈએ આપણે. આ અધ્યાય અર્જુનમાં યાચિકા દ્વારા અથવા તો કહી શકીએ અર્જુન ભગવાનને એક દરખાસ્ત કરે છે અથવા તો ભગવાન એને વિનંતી કરે છે. તો ચોથા શ્લોકમાં કહે છે કે હે પ્રભુ, હે યોગેશ્વર, જો હું આપને આપના વિશ્વરૂપના દર્શનનો અધિકારી લાગતો હોઉં, એટલે કે પોતાને જો લાયક સમજતા હોય ભગવાન, તો કૃપા કરીને મને આપના એ અનંત વિશ્વરૂપના દર્શન આપો. આની પહેલા બીજા અને ત્રીજા શ્લોકમાં ભગવાન કહે છે કે આપે જે આપનો મહિમા વર્ણવ્યો છે એ પ્રમાણે મારો બધો મોહ દૂર થયેલો છે અને હવે હું જાણવા ઈચ્છું છું કે ભાઈ આ કેવી રીતે આ દ્રશ્ય રૂપમાં આ જગતમાં આપ પોતે પ્રવેશ્યા છો. આપના મહિમા રૂપી મારો બધો મોહ ને બધું દૂર થઈ ગયો છે. અને પછી ભગવાન અને ચોથા શ્લોકમાં ભગવાન અર્જુન વિનંતી કરે છે કે હું આપના એ વિશ્વરૂપ દર્શનના જોવા માટે જો હું આપનો લાયક સમજતા હોઉં મને આપ, તો પ્લીઝ મને એ વિશ્વરૂપ દર્શન દેખાડો. હવે આના સંદર્ભમાં આપણે જોઈએ કે ભાઈ 2 થી 3 ચીજ આપણે અહીંયા પ્રસ્થાપિત થાય છે. સૌ પ્રથમ તો પહેલા ભગવાનને અર્જુન વિનંતી કરે છે પોતાના વિશ્વરૂપ દર્શન દેખાડવાની. અને જ્યારે ભગવાનને આ વિનંતી કરે છે અર્જુન, ત્યારે ભગવાન પોતાનું વિશ્વરૂપ દર્શન દેખાડે છે. એટલે કે ભગવાનનું વિશ્વરૂપ દર્શન હતું. ભગવાનનું વિશ્વરૂપ દર્શન અર્જુનને દેખાડે છે. અને એના સંદર્ભમાં આપણે સમજી શકીએ છીએ કે જ્યારે અર્જુન આવી રીતે ભગવાનને વિનંતી કરે છે, તો આજના સંદર્ભમાં આપણે એ રીતે કનેક્ટ કરી શકીએ કે ભાઈ જેમ આપણે ખોટા ઘણા કહીએ ને કે થોડા ઘણા એવા આર્ટિફિશિયલ અથવા તો કહી શકીએ કે જે પોતાને મનને કહેવાતા ભગવાન તરીકે વર્ણવે છે. તો આ કલયુગમાં પણ જે પ્રમાણે અર્જુને જે ભગવાનને વિનંતી કરેલી હતી વિશ્વરૂપ દર્શન દેખાડવાની, તો આપણી સામે આવા જો કોઈ એવા ખોટા અથવા પાખંડી આવી રીતે વ્યક્ત થઈ જાય કે ભાઈ હું પણ ભગવાન છું, હું પણ મારે વિશ્વરૂપ દર્શન છે, આ છે, બધું પોતાને વર્ણવે. જેમ આપણે થોડી ઘણી આના આગલા ક્લાસોમાં ચર્ચા કરી હતી કે ઘણા લોકો આજની તારીખમાં પોતાને ભગવાન તરીકે પ્રસ્થાપિત કરે છે અથવા તો ભગવાનની પોઝિશન લેવા માંગે છે અને એવી રીતે એનો મહિમા પોતે ચલાવે છે. તો આપણે પણ એને કહી શકીએ કે ભાઈ તમારું પણ મને વિશ્વરૂપ દર્શન દેખાડો. એટલે કે આ રીતે 2 થી 3 ચીજ પ્રસ્થાપિત થાય છે જે ભગવાનના વિશ્વરૂપ દર્શન જે ભગવાને અર્જુનને દેખાડ્યું તેના મારફત દ્વારા. હવે આપણે જોઈએ ભગવાનને જ્યારે અર્જુન આવી રીતે વિનંતી કરે છે, તો એના સંદર્ભમાં આપણે જે ગઈકાલે 10મો અધ્યાય કમ્પ્લીટ કર્યો વિભૂતિ યોગ, એ અધ્યાય અને આ અધ્યાયમાં અર્જુનને ક્યાં એવું લાગ્યું કે ભાઈ ભગવાનનું મારે વિશ્વરૂપ દર્શન જોવું જોઈએ, જેથી કરીને ભગવાનની યાચિકા કરે છે. તો ગઈકાલના આપણે 10મા અધ્યાયનો છેલ્લો શ્લોક જો આપણે જોઈએ 42મા શ્લોક, તેમાં ભગવાન કહે છે અર્જુનને કે પરંતુ હે અર્જુન, આ સર્વ વિગતવાર જ્ઞાનની શી જરૂર છે. જ્યારે ભગવાનને પોતે વિનંતી કરે છે કે ભાઈ આપ કેવી રીતે આ સર્વ જગતમાં વ્યાપક થયેલા છો એ મને બતાવો, કે કેવી રીતે હું આપનું સતત અથવા નિરંતર સ્મરણ કરી શકું. ત્યારે ભગવાન કહે છે કે ભાઈ ઠીક છે, હું તને મારો મુખ્ય અથવા પોતાનું ઐશ્વર્ય બતાવીશ, કારણ કે ભગવાનનું ઐશ્વર્ય અપાર છે અથવા તો ઇન્ફાઇનાઇટ અને લિમિટલેસ છે. ત્યાર પછી ભગવાન 19 થી લઈને 38મા શ્લોક સુધી ભગવાન પોતાનું ઐશ્વર્ય બતાવે છે.
અને બધું બતાવ્યા પછી ભગવાન અર્જુનને કહે છે કે આ બધી વિગતવારની જ્ઞાનની શું જરૂર છે? કારણ કે જેમ આપણે જાણ્યું હતું ગઈકાલે કે કોઈ પણ મોટા વ્યક્તિ અથવા જે વિવેક પુરુષો હોય આપણે એ પોતાનો મહિમા પોતાના મુખેથી ન ગાય. જ્યારે કે એને બહુ આગ્રહ કરવામાં આવે અથવા વિનંતી કરવામાં આવે ત્યારે જ પોતાનો થોડો ઘણો પોતાનો ઐશ્વર્ય બતાવે અને એ બધું આટોપીને પણ શું ભગવાનને આમ સમર્પિત કરે, ભાઈ આ તો ભગવાનની કૃપા છે, ભગવાને આપેલું છે, બસ આ જેના કારણે આપણે બધું પ્રાપ્ત કરેલું છે. એટલે કે બધાનું પોતાની જે કે ને કે ભાઈ આપણે પ્રાપ્તિ થયેલી હોય અથવા જે પોતે સિદ્ધિ પ્રાપ્ત કરી હોય અથવા જે પોતે સફળતા પ્રાપ્ત કરેલી હોય અને પોતાની પાસે જે બધો વૈભવ હોય એ પણ ભગવાનને અર્પિત કરી દે કે ભાઈ ભગવાન થકી જ આ બધું થયેલું છે, આપણે તો એ ખાલી નિમિત્ત માત્ર છીએ બસ. તો એવી જ રીતે ભગવાન પણ જે છે વિવેકપૂર્વક કહે છે કે આ બધું જાણીને શું જરૂર છે, હું તો એક મારા અંશ માત્રથી આ સમગ્ર બ્રહ્માંડને વ્યાપીને તેને ધારણ કરું છું. તો અર્જુનને લાગે છે કે આ જે ભગવાને પોતાનો મહિમા જે બતાવ્યો એ જો ભગવાનનો એક અંશ છે તો પછી ભગવાનનું વિશ્વરૂપ દર્શન કેવું હશે? આના સંદર્ભમાં ભગવાને ફરીથી યાચિકા અથવા તો દરખાસ્ત કરે છે કે જો હું આપના એ વિશ્વરૂપ દર્શનને જોવાને લાયક હોઉં તો મને આપનું એ વિશ્વરૂપ દર્શન દેખાડો. આના સંદર્ભમાં આપણે સમજવા માટે પ્રેક્ટિકલ દાખલો એ બી લઈ શકીએ, જેમ કે માની લો આપણે કોઈ દુકાનમાં શોપિંગ કરવા જઈએ, માની લો કોઈ માતાજી આપણે સાડીની દુકાનમાં શોપિંગ કરવા જાય ત્યારે દુકાનદાર શું કે મારી પાસે બધી ટાઈપની વેરાયટીની સાડી છે, તમે જે કહો એ તમને દેખાડો. સિલ્કની છે, તમારે કોટનની છે, જોર્જેટની છે, પાનેતર છે, ઘરચોળું છે, સેલું છે, પાર્ટી વિયર છે, ઘરમાં પહેરવાની છે, બધી ટાઈપની ઢાકાઈ ટાંગાઈ સાડી, બધી સાડી મારી પાસે છે. ત્યારે માતાજી શું કે દેખાડ મને, ત્યારે એ પ્રમાણે કે ને એટલે કે આ રીતે ભગવાન પણ અર્જુનને વિનંતી કરે છે કે ભાઈ જે આપણી બધું જે તમે મને મહિમા બતાવ્યો હવે હું એને એકચ્યુઅલમાં જોવા માંગુ છું, અથવા તો આ દ્રશ્ય જગતમાં કેવી રીતે આપ પ્રવેશ્યા છો એ મને તમે બતાવો અને આપનું એ વિશ્વરૂપ દર્શન બતાવો. તો ભગવાન તરત જ પછી પોતાનું વિશ્વરૂપ દર્શન દેખાડવાનું બી શરૂ કરે છે. ચોથા શ્લોકમાં ભગવાનને વિનંતી કરે છે અર્જુન, અને 5મા શ્લોકથી ભગવાન દેખાડવાનું શરૂ કરે છે. આગળ વર્ણવતા 7મા શ્લોકમાં કહે છે કે હે અર્જુન, તું જે કંઈ જોવા ઈચ્છે છે તે હમણાં જ મારા આ દેહમાં જો. એટલે કે ભગવાન ઓન ધ સ્પોટ ઇન્સ્ટન્ટલી તરત ને તરત પોતાનું વિશ્વરૂપ દર્શન દેખાડવાનું શરૂ કરે છે. ભગવાન એમ નથી કહેતા કે ભાઈ વિશ્વરૂપ દર્શન દેખાડવા માટે તો મારે બીજી જગ્યાએ જવું પડશે, મારે વાં જવું પડશે, અહીંયા કુરુક્ષેત્રની યુદ્ધભૂમિ ઉપર તને નહીં દેખાડું. ભગવાન તરત જ રાજી થઈ જાય છે અને તરત જ ભગવાન પોતાનું વિશ્વરૂપ દર્શન દેખાડવાનું શરૂ કરે છે. પછી કહે છે તું અત્યારે અને ભવિષ્યમાં પણ જે જે જોવા ઈચ્છતો હોય તે સર્વ આ વિશ્વરૂપમાં જોઈ શકીશ. એટલે કે ભગવાને કીધું તું અત્યારે જ જો, હમણાં જ જો, આ દેહમાં જ જો, અને એમાં પણ તારે અત્યારે એટલે કે પ્રેઝન્ટ અને ફ્યુચર જે કાંઈ પણ જોવું હોય તને બધું જ આમાં દેખાશે. આપણે ઘણી વાર જઈએ જ્યારે દુકાનમાં, ત્યારે દુકાનને કહે ને કે મને આ ચીજ દેખાડો, ઓલું ચીજ દેખાડ, ત્યારે ઓલું શું કે મારા શોરૂમમાં અત્યારે આટલો માલ છે, બાકીનો માલ મારા ગોડાઉનમાં પડ્યો છે, બીજી જગ્યા પડ્યો છે, તમને જો ઈચ્છા હોય વધારે તો હું તમને ત્યાંથી મંગાવી દઉં, મને થોડો સમય આપો. ભગવાન આવું કાંઈ નથી કહેતા. ભગવાન કહે છે કે તને બધું અત્યારે ને અત્યારે જ આ દેહમાં દેખાશે, ભવિષ્ય અને વર્તમાન બધું અહીં એક જ સ્થાનમાં સ્થાવર તથા જંગમ બધું સંપૂર્ણપણે અવસ્થિત છે. એટલે કે મૂવિંગ નોન મૂવિંગ બધું તને આ જગ્યા અહીંયા દેખાશે. હવે જ્યારે ભગવાન આ રીતે પોતાનું વિશ્વરૂપ દર્શન દેખાડવાનું શરૂ કરે છે 5મા, 6ઠ્ઠા અને 7મા શ્લોકમાં, ત્યારે અર્જુન આપણે છે ને આંખ મીચતો રહી જાય છે. અર્જુનને કાંઈ દેખાતું નથી. તો ભગવાન પણ ત્યારે જોવે છે. તો 8મા શ્લોકમાં પછી કહે છે કે પરંતુ તું મને તારી આ વર્તમાન આંખે જોઈ શકીશ નહીં. એટલે કે આ જે ભૌતિક આંખો છે, જે નરી આંખો દ્વારા આ બધી ચીજ તું જોઈ શકીશ નહીં, કારણ કે આ બધું દિવ્ય છે અથવા તો અલૌકિક છે. ભગવાનનું વિશ્વરૂપ દર્શન પણ એક અલૌકિક છે. આપણે એટલા માટે ભગવાન કહે છે કે તને હું હવે દિવ્ય નેત્રો આપું છું અથવા દિવ્ય નેત્રો પ્રદાન કરું છું, અને હવે તું મારા યોગ ઐશ્વર્યને જો. એટલે કે આવી રીતે ભગવાન પછી અર્જુનને દિવ્ય ચક્ષુ અથવા તો દિવ્ય નેત્રો પ્રદાન કરે છે, જેના પછી પોતે ભગવાનનું વિશ્વરૂપ દર્શન જોવાનું શરૂઆત કરે છે. પણ આપણે જાણીએ છીએ કે દૂર બેઠેલા જે સંજય હતા, હસ્તિનાપુરમાં બેઠા હતા, એને પણ દિવ્ય ચક્ષુ ઓલરેડી પહેલા જ પ્રદાન થયેલા હતા, મહાભારતનું યુદ્ધ શરૂ થયું એની પહેલા. અને એના સંદર્ભમાં જ આપણે જાણ્યું કે પહેલા અધ્યાયમાં પણ સંજય જે છે આ બધું વર્ણવવાનું શરૂ કરી દે છે, અને એ ખાલી જોતો નથી પણ સાથે સાથે સાંભળી શકે છે અને અનુભૂતિ બી કરી શકે છે અને સૂંઘી બી શકે છે. કારણ કે એ બધું બી આપણે સમજી શકાતા કે એને શંખના નાદ ત્યાં સંભળાય છે આપણે. અને આ અધ્યાયમાં પણ આપણે જોશું કે એને સૂંઘવાની પણ, એટલે કે અલગ અલગ વિલેપન વાળા જે બધા દ્રવ્યો હતા એ બધાની સુગંધ પણ પોતે ત્યાં મહેસૂસ કરી શકે છે. તો આ રીતે આ સંજય જે છે એને પહેલા વિશ્વરૂપ દર્શન દેખાવાનું શરૂ થઈ જાય છે, અર્જુનને દેખાય એની પહેલા, અને અર્જુનને પાછળથી થાય છે. તો જેનું વર્ણવવાની જે ક્રિયા જે છે એ પણ પહેલા સંજયના શબ્દો દ્વારા આવે છે. તો
તો હવે આપણે જોઈએ સંજયના શબ્દો દ્વારા કે અર્જુન એમાં શું શું જોયું હતું. તો 10મા અને 11મા શ્લોકમાં સંજય વર્ણવે છે. શું વર્ણવે છે? તો કે અર્જુને તે વિશ્વરૂપમાં અસંખ્ય મુખ, અસંખ્ય નેત્ર અને અસંખ્ય આશ્ચર્યમય દ્રશ્યો જોયા. ભગવાનના ઘણા બધા અલગ અલગ દેવી દેવતાના સહિત બધા ત્યારે મુખ દેખાય છે, અને જેટલા મુખ હતા દરેક મુખમાં આપણે બબ્બે નેત્રો હોય, આંખો હોય, અને એવા અસંખ્ય આશ્ચર્યમય દ્રશ્યો એને ત્યારે ભગવાનના વિશ્વરૂપ દર્શનમાં અર્જુનને દેખાય છે. અને આ શબ્દો કોના છે? તો કે આ સંજયના શબ્દો છે. અને આ રૂપ અનેક દિવ્ય આભૂષણોથી અલંકૃત હતું અને અનેક દિવ્ય શસ્ત્રોથી સજ્જ હતું. આપણે બધા જાણીએ છીએ કે આપણા બધા દેવી દેવતાના હાથમાં એક શસ્ત્ર હોય છે અને એક પ્રાણી એમના વાહન તરીકે હોય છે. આ બધું પણ ચીજ ત્યારે અર્જુન જોઈ રહ્યો હતો, અને તે દૈવી માળાઓ તથા વસ્ત્રથી શોભતું હતું. અલગ અલગ દેવી દેવતાના આભૂષણો, વસ્ત્રો, માળાઓ, શૃંગાર બધું દૈવી હોય છે, તો અલૌકિક હોય છે. આપણે કહી શકીએ કે ભાઈ આજની દુનિયામાં આપણે આવો બધા શૃંગાર અને બધું આપણે જોઈ બી ન શકીએ તમારે. અને અનેક સુગંધી દ્રવ્યોના વિલેપન વાળું હતું. તો જો આ સંજયના શબ્દો છે જેમાં એ કહે છે કે અનેક સુગંધી દ્રવ્યોના વિલેપન વાળું, એટલે કે સંજય ત્યારે સૂંઘી બી શકતો હતો. એની બધી જ ઇન્દ્રિયો કહી શકીએ કે ભાઈ અલૌકિક અથવા દિવ્ય થઈ ગઈ હતી. ખાલી ચક્ષુ દિવ્ય નહોતા થયેલા. ભગવાને એને અંતર ચક્ષુ પ્રદાન કરેલા હતા, અને મનથી આપણી બધી ઇન્દ્રિયો કનેક્ટ થયેલી હોય છે. તો મનથી બધી જ એની ઇન્દ્રિયો જે છે આવી રીતે દિવ્ય થઈ જાય છે. એ દિવ્ય જોઈ શકે છે, દિવ્ય સાંભળી શકે છે, દિવ્ય સૂંઘી શકે છે, અને દિવ્ય મહેસૂસ બી કરી શકે છે. કારણ કે પેલા અધ્યાયમાં સંજય શું વર્ણવે છે કે ભાઈ શંખનાદે થયેલા ધૃતરાષ્ટ્રના પુત્રોના હૃદયોને વિદીર્ણ કરી દીધા. એટલે કે ત્યાં સુધી પોતે એટલી અનુભૂતિ કરી શકે છે. અને બધું જ આશ્ચર્યમય, તેજમય, અસીમ તથા સર્વવ્યાપક હતું. એટલે કે જે ભગવાનનું અત્યારે વિશ્વરૂપ દર્શન સંજય નિહાળી રહ્યો હતો, અને સંજય જે વર્ણવે છે બહુ જ તેજમય. અને કેટલું તેજમય હતો છે સંજય પણ એક સરસ મજાની કમ્પેરિઝન દ્વારા વર્ણવે છે. અસીમ એટલે કે એની કોઈ સીમા નહોતી. ગમે ત્યાં બાજુ જોવે, ઇનફેક્ટ 10 બાજુ જોવે, એમાં એને કોઈ લિમિટ નહોતી દેખાતી. ઉપર, નીચે, આજુબાજુ, આ ખૂણે, ઉત્તર, દક્ષિણ, પૂર્વ, પશ્ચિમ, ઈશાન, અગ્નિ, નૈઋત્ય, વાયવ્ય, ઉપર નીચે ક્યાંય પણ જોવે, બધી જગ્યાએ લિમિટલેસ જ દેખાતું. એટલે કે અસીમ હતું અને સર્વવ્યાપક હતું. એટલે બધી જગ્યાએ આ છવાયેલું હતું. બીજું કાંઈ સિવાય કાંઈ હતું જ નહીં ત્યારે. કારણ કે આ બધું પણ જે છે ભગવાનની શક્તિઓ દ્વારા જ ભગવાન બધી જગ્યાએ વ્યાપક છે. એટલે કે આપણે કહીએ ને કે જ્યાં જોઈએ ત્યાં આપણને ભગવાન દેખાય, ત્યારે આપણે આત્મ સાક્ષાત્કારના લેવલ સુધી આપણે પહોંચી ગયા હોઈએ. હવે આ જે બધું કેવી રીતે તેજોમય હતું એના સંદર્ભમાં પણ સંજય એક દાખલો અથવા તો એક કમ્પેરિઝન આપીને વર્ણવે છે કે આકાશમાં જો હજારો સૂર્ય, 1 2 નહીં, 5 10 નહીં, 100 200 500 નહીં, પણ એવા હજારો સૂર્ય એક જ સમયે એક સાથે ઉદય પામે, તો તેનો પ્રકાશ કદાચ પરમ પુરુષોત્તમના આ વિશ્વરૂપના દૈદિત્યમાન તેજ સમાન થઈ શકે. આપણે જાણીએ છીએ કે આપણી અત્યારે જે ગરમી ચાલી રહી છે, એક સૂર્યનો તડકો પણ આપણે સહન નથી કરી શકતા. તો આવા તો હજારો સૂર્ય ઉગે, એના કરતા પણ વધારે તેજોમય, એના કરતા પણ વધારે દૈદિપ્યમાન, એના પણ કરતા પણ વધારે પ્રકાશરૂપી આ ભગવાનનું વિશ્વરૂપ દર્શન રહેલું હતું. એવી રીતે સંજય વર્ણવે છે. હવે આપણે જોઈએ અર્જુનના શબ્દો દ્વારા અર્જુન શું વર્ણવે છે. તો 15મા શ્લોકમાં અર્જુન કહે છે, અર્જુને કહ્યું, હે ભગવાન કૃષ્ણ, હું આપણા દેહમાં સર્વ દેવોને તથા અન્ય વિવિધ જીવોને એકત્ર થયેલા જોઈ રહ્યો છું. કારણ કે સંજયના અને અર્જુનના અહીંયા શબ્દોમાં આપણે જોશું ને ઘણી બધી સામ્યતા દેખાશે. જેમ સ્ટાર્ટિંગમાં સંજય શું વર્ણવે છે કે અનેક મુખ, અનેક નેત્રો અને અનેક દિવ્ય મુખો વાળું પોતે જોયું. આ બધા મુખો ને બધા નેત્રો ને બધા કેના હતા? દેવી દેવતાના જ બધા હતા. અહીંયા પણ અર્જુન જ જોવે છે કે આપના દેહમાં સર્વ દેવોને, એટલે કે બધા દેવી દેવતાનો વાસ જે છે એ ભગવાનના વિશ્વરૂપ દર્શનમાં જોવે છે. અને વિવિધ જીવોને એટલે કે શું, ખાલી મનુષ્ય અને દેવી દેવતાઓ નહીં, પણ જે 84 લાખ ટાઈપના જેટલા બી જીવો જે છે એ બધા જીવોને તેમાં એ ભગવાનના દેહમાં અર્જુન જોઈ રહેલો છે. અને બધાને ત્યાં ભેગા થયેલા, એકત્ર થયેલા. એવું નથી કે બધું અલગ અલગ જગ્યાએ હતું. કારણ કે ભગવાને શું કીધું, તારે જે કાંઈ પણ જોવું આ દેહમાં અત્યારે તું જો. ભવિષ્ય, વર્તમાન, સ્થાવર, જંગમ બધું તને અહીંયા દેખાશે. પછી કે છે, હું કમળના આસન પર બિરાજમાન બ્રહ્માજીને તેમજ શિવજીને તથા સર્વ ઋષિઓને દિવ્ય સર્પોને જોઈ રહ્યો છું. આ અર્જુન જે વર્ણવે છે એના દ્વારા પ્રસ્થાપિત થઈ શકે છે કે જે બધા દેવી દેવતાઓ જે છે, ઇન્ક્લુડિંગ બ્રહ્માજી અને શિવજી, એ પણ ભગવાનના અંગો તરીકે કામ કરે છે. અને જે સર્વ ઋષિઓ, એટલે કે જેમ આપણને ભગવાન ગઈકાલે 10મા અધ્યાયમાં બતાવે છે ને કે સપ્ત ઋષિઓ જે છે એની પહેલા 4 કુમારો, આ બધું શેમાંથી જન્મેલું છે? તો કે ભગવાનના મનમાંથી. અને બધા સપ્ત ઋષિઓમાંથી પછી જેના ઉપર આપણો ગોત્ર આધારિત છે, આપણે બધા આવેલા છે.
તો આ રીતે પણ અર્જુન વર્ણવે છે. બધા ઋષિઓ મુનિઓ મોટા મોટા સંત પુરુષો મહાત્માઓને પણ એમાં પોતાના વિશ્વરૂપ દર્શનમાં ભગવાન જોઈ રહ્યો છે, અર્જુન જોઈ રહ્યો છે. અને દિવ્ય સર્પોને એટલે કે શું કે બે અનંત નાગ, શેષ નાગ, વાસુકી નાગ, આ બધા દિવ્ય સર્પો છે. એ બધાને પણ એમાં અર્જુન ત્યારે જોઈ રહ્યો હતો ભગવાનના વિશ્વરૂપ દર્શનમાં. હજી આગળ વર્ણવતા 17મા શ્લોકમાં અર્જુન વર્ણવે છે કે આપના સ્વરૂપનું દર્શન કરવું દુષ્કર છે. ડેફિનેટલી આટલું બધું દેદીપ્યમાન, આટલું બધું તેજોમય હોય એટલે એને જોવું આપણા માટે બહુ જ દુષ્કર છે. કારણ કે તેનું દેદીપ્યમાન તેજ પ્રજ્વલિત અગ્નિ અથવા સૂર્યના અગાધ પ્રકાશની જેમ સર્વવ્યાપી છે. તો અહીંયા પણ આપણે જોઈ શકીએ છીએ કે સંજયના શબ્દોમાં અને અર્જુનના શબ્દોમાં કેટલી સામ્યતા છે. સંજય પણ જે ભગવાનનું તેજોમય અને દેદીપ્યમાન રૂપ જે વર્ણવ્યું એને શેની સાથે કમ્પેરિઝન આપી? હજારો ને હજારો સૂર્ય એક સાથે ઉગે તો અહીંયા પણ અર્જુનની મોરલેસ ઈ સોર્ટ ઓફ કમ્પેરિઝન આપે છે કે ભી સૂર્યના અગાધ પ્રકાશની જેમ સર્વવ્યાપી છે. આપણે જેમ સૂરજ ઉગે ત્યારે બધી જગ્યાએ કેમ અજવાળું છવાઈ જાય, કોઈ જગ્યા આપણે અંધારામાં ન રહીએ, આપણે સૂર્યના કિરણો બધે પહોંચે આપણે. એવી જ રીતે પણ ભગવાનનું જે વિશ્વરૂપ હતું અસીમ હતું અને બધી જગ્યાએ સર્વવ્યાપક હતું અને બધી જગ્યાએ છવાયેલું હતું. અને તેમ છતાં અનેક મુકુટો, ગદાઓ અને ચક્રોથી વિભૂષિત એવા તેજસ્વી સ્વરૂપનું દર્શન કરું છું. શું કામે કહે છે તેમ છતાં? કારણ કે પેલા કહે છે કે સ્વરૂપને દર્શન કરવું દુષ્કર છે. કારણ કે ભગવાન એને જ્યારે દિવ્ય ચક્ષુ પ્રદાન કર્યા ત્યારે જ પોતે આ દર્શન કરી રહ્યો હતો. એટલા માટે આવી રીતે અર્જુન વર્ણવે છે કે એમાં એમને અનેક મુકુટો, ગદાઓ અને ચક્રોથી વિભૂષિત દેખાય છે. આમાં પણ આપણે જોઈ શકીએ કે ભાઈ સંજયના અને અર્જુનના શબ્દોમાં ઘણી બધી સામ્યતા છે. કારણ કે સંજય શું વર્ણવે છે? અલગ અલગ વિલેપન વાળું, અલગ અલગ શસ્ત્રોથી, તો જેમ કે આ ગદાઓ, ચક્રો, એ બધું શું છે? શસ્ત્રનો ભાગ છે આપણે. અને અલગ અલગ મુખો એટલે કે દેવી દેવતાઓના પણ જે બધા આભૂષણો હોય છે તે સંજય વર્ણે છે કે ભાઈ દિવ્ય આભૂષણો અને દિવ્ય અલંકૃતો અને દિવ્ય વિલેપન વાળા. આ બધા જે ભગવાન દેવી દેવતાના જે બધા આભૂષણો અથવા મુકુટ હોય છે, શૃંગાર હોય છે, માળાઓ હોય છે, એ બધું આપણે અલૌકિક છે અને બધું દિવ્ય છે. આ બધું પણ અર્જુન એવી રીતે વર્ણવે છે. હવે પછી આગળ વર્ણવે છે 19મા શ્લોકમાં, આપ આદિ, મધ્ય તથા અંતથી રહિત છો. જેમ સંજય વર્ણવ્યું ને અસીમ છો એટલે કે લિમિટલેસ છે, અહીંયા પણ અર્જુન જ કહે છે આપણને કે ભાઈ આમાં એને કે સ્ટાર્ટિંગ પોઈન્ટ એટલે કે આદિ, મિડલ પોઈન્ટ અથવા તો અંત, એન્ડ એમાં કંઈ દેખાતો નથી. આપણે જેમ કે ક્યારેક કોઈક માની લો બહુ મોટા મ્યુઝિયમમાં કે એમાં કંઈક ફરવા ગયા હોઈએ અથવા તો બહુ મોટા એવા કોઈક ગાર્ડનમાં આપણે ફરવા ગયા હોઈએ, આપણે જ્યારે એન્ટ્રી ટિકિટ કપાવીએ ત્યારે આપણને શું છે, ગેટ પાસની સાથે સાથે એક આપકો મેપ પણ આપે કે તમે અહીંયાથી શરૂ કરજો અને આમ એરો થઈને આપણને બધું ડાયરેક્શન હોય એમાં વચ્ચે વચ્ચે બધી જગ્યા બોર્ડ ને બધું મારેલો હોય. આપણે પ્રમાણે આગળ વધતા જઈએ અને લાસ્ટમાં પછી આપણે એક્ઝિટ ગેટથી બહાર નીકળી જઈએ. આમાં અર્જુનને એવું કાંઈ નથી દેખાતું. અર્જુનને 10 દિશાઓમાં ભગવાનનું વિશ્વરૂપ દર્શન દેખાય છે. એને ખબર પડતી નથી કે આમાં શરૂઆત ક્યાં છે, મિડલ પોઈન્ટ ક્યાં છે અને અંત ક્યાં છે. એટલા માટે કહે છે કે ભાઈ આપ આદિ, મધ્ય તથા અંતથી રહિત છો. આપ અપાર મહિમાશાળી છો. આપની ભુજાઓ અગણિત છે. કારણ કે બધા દેવી દેવતાઓ બધાના એમાં અસંખ્ય મુખો, અસંખ્ય નેત્રો અને અસંખ્ય બધું એમાં જોઈ રહેલો હતો. એટલે કે એને પોતે કાઉન્ટ નહોતી કરી શકતો કે ચાલો આટલા દેવતા છે, આટલા હાથ છે બધું, એટલે માટે કહે છે કે અગણિત છે. અને સૂર્ય તથા ચંદ્ર આપની આંખો છે. તો અહીંયા અર્જુન જે પ્રતીક આપે છે ભગવાનના વિશ્વરૂપ દર્શનની, એટલે કે ભગવાનની આંખોને સૂર્ય અને ચંદ્રના પ્રતીકના રૂપમાં વર્ણવે છે. તો એનો મતલબ એ કે ભગવાનની આંખો ડિફરન્ટ ટાઈપની એમ નથી, પણ ભગવાનની આંખોને આ રીતે પ્રતીક આપીને કહે છે કે સૂર્યના જેવો તમે તડકો આપો છો, સૂર્યના જેવો આપણે કે પ્રકાશ આપો છો, અને ચંદ્રના જેવી તમે શીતળતા અને ચંદ્રના જેવો તમે છાંયો આપો છો. એટલે કે ભગવાનની આ બે આંખોને આ બે પ્રતીકના રૂપે પોતે વર્ણન કરીને બતાવે છે. હું આપના મુખમાંથી પ્રજ્વલિત અગ્નિ નીકળતો તથા આપના તેજથી આ સંપૂર્ણ બ્રહ્માંડને તપતું જોઈ રહ્યો છું. એટલે કારણ કે ભગવાને આપણને 7મા અધ્યાયમાં શું બતાવ્યું હતું કે સૂર્યનો જે પ્રકાશ છે એ મારા થકી જ છે. અહીંયા પણ અર્જુન આપણને શું કહે છે? આપના તેજથી સંપૂર્ણ બ્રહ્માંડને તપતું જોઈ રહ્યો છું. એકમાત્ર સોર્સ ઓફ એનર્જી આપણા માટે શું છે પ્રકાશનો? તો કે સૂર્ય જ છે. સૂર્ય ન ઉગે તો બધું અંધકારમય જ છે. આપણામાં કોઈ એવી ક્ષમતા નથી કોઈ પણ આપણે એનર્જીનો અથવા તો આપણે એનો સ્ત્રોત આપણે ઉદ્ભવી શકીએ. કારણ કે જે કાંઈ પણ આપણે જનરેટ કરીએ છીએ, તમે કહેશો હાઇડ્રો ઇલેક્ટ્રિક પાવરથી થાય છે, ઇલેક્ટ્રિસિટી છે, આ છે, બધું છે, બધાનો સ્ત્રોતની પાછળ તમે જોવા જશો તો અલ્ટિમેટલી સૂર્યનો પ્રકાશ જ રહેલો હોય છે. તો એ જ ભગવાન અર્જુન કહે છે કે ભાઈ સંપૂર્ણ બ્રહ્માંડને તપતું જોઈ રહ્યો છું.
હજી આગળ વર્ણવતા 20મા શ્લોકમાં કહે છે કે આપ કેવળ એક છો. કેવી રીતે એક છો? તો કે તેમ છતાં આપ આકાશ તથા સર્વલોક તેમજ તેમની વચ્ચે રહેલા સમગ્ર અવકાશમાં વ્યાપેલા છો. એટલે કે અર્જુન જે અહીંયા જે હાઈટ જે વિચારે છે અથવા જે જોઈ રહ્યો હતો એને આપણે કલ્પી પણ ન શકીએ એટલી મોટી હાઈટ જે છે એ ભગવાનની પોતે અત્યારે વિશ્વરૂપ દર્શનમાં જોઈ રહેલો છું. એટલે કે ભગવાનની જે ટોચના રૂપમાં પોતે આકાશના રૂપમાં જોવે છે તથા સર્વલોક એટલે કે સર્વલોક એટલે કે 14 લોક આવી ગયા. આપણી ઉપરમાં પણ જેટલા બધા લોક છે આપણે જે દિવ્ય લોક તરીકે અથવા તો સ્વર્ગલોક તરીકે આપણે જાણીએ છીએ આખા એક બંડલ અથવા પેકેજ તરીકે, અને એની ઉપર ભગવાનનું ધામ આવેલું છે. તો ત્યાં એટલે ઊંચે સુધી ભગવાનનું વિશ્વરૂપ દર્શન જોઈ રહેલો હતો. અને સર્વલોક એટલે કે નીચેના જે પાતાળ લોકને બધા છે એમાં પણ ભગવાનના બધા ચરણો કમલને બધા આપણે એમાં છવાયેલા હતા. એટલે કે એટલી મોટી હાઈટ જે છે અર્જુન જોઈ રહ્યો હતો. અને એ બધું જે અર્જુન વર્ણવે છે ને આ બધું એક રૂપમાં છો. આ બધું પાર્ટમાં નહોતું કે ભાઈ ચલો આ લોકમાં તને મારા આવા વિશ્વરૂપ દર્શન થયા, ઉપરના લોકમાં આટલા પાર્ટમાં આવી રીતે વિશ્વરૂપ દર્શન, એવી રીતે નથી. આ બધું એક જ વિશ્વરૂપમાં, જેમ ભગવાને કીધું ને કે આ જ દેહમાં તને દેખાશે, એવી રીતે અર્જુન અહીંયા વર્ણવે છે. તો આ રીતે પછી કે છે હે મહાત્મા, આપના આ વિસ્મય તથા ઉગ્ર રૂપને જોઈ બધા લોક ભયભીત થાય છે. એટલે કે ભાઈ કારણ કે આ રીતે પહેલી વાર જ્યારે ભગવાન પોતાનું વિશ્વરૂપ દર્શન દેખાડે છે ત્યારે એ લોકો માટે પણ બહુ સરપ્રાઇઝિંગ હતું કે આ શું થઈ રહ્યું છે, અમે શું જોઈ રહ્યા છે, આટલો બધો પ્રકાશ, આટલું બધું મોટું વિશ્વરૂપ દર્શન જેવું બધું આપણને શું દેખાઈ રહ્યું છે. એટલે કે નીચેના લોકમાં જે અસુર લોકો હતા અને ઉપરના લોકો જે બધા દેવી દેવતાઓ હતા એ લોકો પણ બધા આપણે આ વિશ્વરૂપ દર્શન જોઈને બહુ વિસ્મય પામે છે. અને એના સંદર્ભમાં અર્જુન આપણને આગળ વર્ણવશે કે જે લોકો સિદ્ધ પુરુષો છે અથવા જે દેવી દેવતાઓ જે છે ભગવાનના ગુણગાન ગાય છે, અને જે અસુર લોકો છે એ બધા ભયભીત થયેલા છે. પછી હવે આગળ વર્ણવતા કહે છે 24મા શ્લોકમાં કહે છે કે હે સર્વવ્યાપી વિષ્ણુ, આકાશને સ્પર્શતા અને અનેક તેજસ્વી રંગથી શોભતા આપને આપના વિસ્ફોરિત મુખોને અને આપના અત્યંત જ્યોતિર્મય આંખોને જોતા જ મારું ચિત્ત ભયથી વિગ્રહ થયું છે. તો અહીંયા જે અર્જુન ભગવાનનું વિશ્વરૂપ દર્શન જોઈ રહ્યો હતો, ઉપર આકાશથી લઈને નીચે પાતાળ સુધી, એ પણ આપણે કહીએ ને કે કલરફુલ હતું. એ બ્લેક એન્ડ વ્હાઈટ નહોતું. કારણ કે અહીંયા અર્જુન શું કહે છે, અનેક તેજસ્વી રંગથી શોભતા, એટલે કે ઘણા બધા ડિફરન્ટ કલર્સ હતા એમાં આપણે. અને એ રીતે પોતે ભગવાનના આ વિશ્વરૂપ દર્શનને પોતે નિહાળી રહ્યો હતો. અને આ જોઈને હવે થોડો પોતે પણ કે ને કે ડિસ્ટર્બ થઈ જાય છે અથવા તો પોતે પોતાનો બેલેન્સ ખોઈ બેસે છે અને કહે છે કે મારું ચિત્ત ભયથી વિગ્રહ થયું છે. કારણ કે આટલું મોટું વિકરાળ રૂપ અને આટલું તેજોમય, આટલું દૈદીપ્યમાન ભગવાનના મુખમાં બધા લોકો પ્રવેશી રહ્યા છે, આટલું અગ્નિ જેવું પ્રજ્વલિત જે વિશ્વરૂપ દર્શન જોઈ રહ્યો હતો, એ પણ પ્રથમવાર જોઈ રહ્યો હતો. ત્યારે એનાથી પણ પોતે કહે છે કે ભાઈ હવે હું ભયથી વિગ્રહ થઈ રહ્યો છું અને આથી જ હું મારું ચિત્ત ના ધૈર્ય કે શાંતિને હવે જાળવી શકું તેમ નથી. એટલે કે અર્જુનની અવસ્થા જે છે ફરીથી પાછી આપણે કહી શકીએ કે થોડી ઘણી ભયભીત અથવા એ રીતે થયેલી છે, જે પહેલા અધ્યાયમાં આપણે જાણ્યું હતું. પણ પહેલા અધ્યાયમાં અર્જુનની જે ફિઝિકલ કન્ડિશન હતી, એની આંખોમાંથી અશ્રુ વહી રહ્યા હતા, ચામડી સુકાઈ રહી હતી, મોઢું સુકાઈ ગયું હતું, અને ચામડી બળતી હતી, મોઢું સુકાઈ રહેલું હતું, અને એના પગ પોતે સ્થિર નહોતો રાખી શકતો, હાથમાંથી ગાંડીવ સરી ગયું હતું. એ અવસ્થા જે હતી, અને આ અવસ્થામાં ઘણો બધો તફાવત છે. કારણ કે એ અવસ્થા આપણે કહી શકીએ કે ના ભૌતિકતાના સંદર્ભમાં હતી, કારણ કે કરુણા અથવા તો શોકથી વ્યાપક થયેલો હતો. અને આ જે અવસ્થા જે છે એક ભક્તના રૂપમાં એની અવસ્થા છે. એટલે કે ભગવાનનું આ વિશ્વરૂપ દર્શન જોઈને પોતે થોડો ભયભીત થાય છે. કારણ કે આમાં એને ભગવાન સાથેના જે સાનિધ્યમાં હતો અને ભગવાનને જે સખા રૂપમાં પોતે જોતો હતો, મિત્રના રૂપમાં જોતો હતો, એ આમાં ક્યાંય દેખાતા નથી એને. અને બધી જગ્યાએ ભગવાનનું વિશ્વરૂપ દર્શન જ એને દેખાય છે. આના સંદર્ભમાં આપણે કહી શકીએ કે જે ભગવાનના ભક્તો હોય ને એને આ ભગવાનના વિશ્વરૂપ દર્શન જોવામાં છે ને એટલો ઇન્ટરેસ્ટ નથી હોતો. આ ભગવાનનું વિશ્વરૂપ દર્શન એના માટે આપણે ઘણીવાર ક્યારેક આકર્ષક થઈ જાય છે કે જે લોકો ક્યારેક ભગવાનમાં ઓછી શ્રદ્ધા અથવા વિશ્વાસ ધરાવતા હોય, અથવા તો ભગવાનને આપણે કહીએ કે ભગવાન બધી જગ્યાએ છવાયેલા છે, ભગવાન કણ કણમાં રહેલા છે, તો આપણને કોઈ પૂછે ને કેવી રીતે રહેલા છે, મને દેખાડો, બતાડો, તો એને આપણે આ વિશ્વરૂપ દર્શનનું વર્ણન કરીને આપણે એને સમજાવી શકીએ અથવા તો દેખાડી શકીએ. પણ જે ભગવાનના ભક્ત હોય છે એને તો સરસ મજાનું ભગવાનનું શ્યામ સુંદર મુરલી મનોહરધારી રૂપ, પિતાંબરધારી રૂપ, બંસીધારી રૂપ, એમાં અથવા નાનકડો બાળ ગોપાલ કનૈયો હોય એમાં જ પોતે ભગવાનની ભક્તિ કરી શકે.
એટલે કે ભગવાનના ભક્તોને આવી રીતે ભગવાનના વિશ્વરૂપ દર્શનમાં ઓછો ઇન્ટરેસ્ટ હોય છે. આને સમજવા માટે એક આપણે એક્ઝામ્પલ બી લઈ શકીએ. જેમ કે માની લો આપણે ઘરમાં બાળક, માતા અને પિતા હોય તમારે. બાળક બહુ નાનું હોય અને ડેઈલી એના પિતા આવતા હોય ત્યારે ઓલો બાળક દોડીને એના પિતા પાસે જાય, પપ્પા પપ્પા કરીને જાય, અને પિતા પણ શું એના બાળકને પોતે ગળે લગાડે અને એને પ્યાર કરે ને બધું કરે. પણ જ્યારે ક્યારેક શું હોય, એવી પિતા બહુ ગુસ્સે થઈને આવ્યા હોઈ શકે ઓફિસમાં કોઈક એવી ઘટના બની હોય, કાંઈક હોય, અને બહુ ક્રોધિત અવસ્થામાં આવતા હોય અને બાળક તરત દોડીને જાય, પિતા પિતા કરે, ત્યારે ઓલો શું કરે, હમણાં મને બોલાવતો નહીં, હમણાં મારથી દૂર રહે. ત્યારે ઓલી માતા શું કરે, સમજી જાય કે ભાઈ આજે કંઈક ગુસ્સામાં છે, એટલે બાળકને પોતાની પાસે લઈ લે, હું ન કહું ત્યાં સુધી તું જાતો નહીં તમારે. તો આ રીતે વિશ્વરૂપ જે દર્શન જે છે ને ભગવાનનું ક્રોધિત સ્વરૂપ છે આપણે. અને એના તરફ ભક્તો છે ને બહુ વધારે આકર્ષણ ન ધરાવે. ભગવાનના ભક્તોને તો શું, ભગવાનનું સરસ મજાની સેવા, શૃંગાર અને ભક્તિ કરવામાં જ ઇન્ટરેસ્ટ હોય આપણે. એટલે કે અહીંયા પણ અર્જુનની જે અવસ્થા જે છે એ પહેલા અધ્યાય અને 11મા અધ્યાયમાં આ બહુ મોટો તફાવત છે. આપણે અહીંયા ભક્ત તરીકે પોતે આવી રીતે ભગવાનને વર્ણવે છે કે હું મારું હવે ધૈર્ય, શાંતિ ને જાળવી શકતો નથી. હવે પછી આગળ જોઈએ તો ભગવાનને સંદર્ભમાં બતાવે છે અર્જુન 26મા અને 27મા શ્લોકમાં કહે છે કે ધૃતરાષ્ટ્રના બધા પુત્રો પોતાના સર્વ સહાયક રાજાઓ સહિત તથા ભીષ્મ, દ્રોણ, કર્ણ તેમજ અમારા મુખ્ય યોદ્ધાઓ પણ આપના વિકરાળ મુખોમાં પ્રવેશ કરી રહ્યા છે. તો આ અર્જુન જે વર્ણવે છે એના સંદર્ભમાં આપણે સમજી શકીએ, જેમ ભગવાને એને સ્ટાર્ટિંગમાં શું કીધું, તારે જે જોવું એ અત્યારે જ જો, વર્તમાન પણ જો અને ભવિષ્ય પણ જો. તો અત્યાર સુધી અર્જુને બધું વર્તમાન આપણને વર્ણવ્યું તમારે, કે ભગવાનનું કેવું સરસ મજાનું દૈદિત્યમાન રૂપ છે, તેજોમય રૂપ છે, ઉપર થઈને નીચે સુધી એક જ છે. આપણે બધા 14 લોકમાં છવાયેલા છે, ક્યાંય એને મધ્ય, આદિ અથવા અંત એને દેખાતો નથી. આપણે આ બધું જે હતું ભગવાનનું પ્રેઝન્ટ રૂપ હતું. હવે અર્જુન જે છે એમાં ભવિષ્ય જોવે છે, એ જ વિશ્વરૂપ દર્શનમાં. એ ભવિષ્યના રૂપમાં જેમ અહીંયા પોતે વર્ણવે છે, કારણ કે હજી તો મહાભારતનું યુદ્ધ શરૂ નહોતું થયું ને, ત્યારે હજી તો ભગવાન એને ગીતાનું જ્ઞાન આપતા હતા. આના પછી હવે યુદ્ધ શરૂ થવાનું હતું. તો ભવિષ્યના સંદર્ભમાં પોતે અર્જુન શું જોવે છે કે ભાઈ ધૃતરાષ્ટ્રના બધા પુત્રો એટલે કે 100 પુત્રો માર્યા ગયા છે. અને પોતાના પણ એવું નથી કે ખાલી કૌરવ સેના પોતે સંપૂર્ણ રીતે નાશ પામી છે, પણ પોતાની સાથે પણ ઘણા બધા રાજાઓ જે હતા, જેના સહાયક તરીકે આવેલા હતા, એ લોકો પણ બધા નાશ પામ્યા છે. અને સ્પેસિફિકલી આપણે કહીએ 3 જણના નામ પણ અર્જુન વર્ણવે છે, ભીષ્મ, દ્રોણ અને કર્ણ. કારણ કે આ 3 યોદ્ધાની સામે લડવું અર્જુન માટે પણ લોઢાના ચણા ચાવવા જેવું હતું. અર્જુન પાસે ઘણી સિદ્ધિઓ હતી, બરાબર છે, એમની પાસે દિવ્ય શસ્ત્ર ને બધું પણ હતું, પણ એનો મતલબ એમ નહોતું કે આ ભીષ્મ, દ્રોણ અને કર્ણ પાસે આ બધું નહોતું. ભીષ્મ પિતામહ પાસે પણ દિવ્ય શસ્ત્રો બધા હતા. ગુરુ દ્રોણાચાર્ય તો અર્જુનને તેનો શિષ્ય જ હતો, એની પાસે પણ આ બધી વિદ્યા હતી. અને કર્ણને આપણે જાણીએ છીએ કે સૌથી મોટો હરીફ હતા, પ્રતિસ્પર્ધી પોતે સમજે છે. એટલે કે આ બધાના પણ નામ એટલા માટે વિચારે આપે છે કે ભાઈ અર્જુન જ્યારે ભવિષ્ય જોતો હતો ત્યારે આ બધાને એમાં પોતે માર્યા ગયેલા જોવે છે, કે આ બધા લોકો એમાં મૃત્યુ પામ્યા છે કુરુક્ષેત્રના યુદ્ધભૂમિમાં અને ભગવાનના મુખમાં પ્રવેશી રહ્યા છે. અને તેમાંના કેટલાક મસ્તકોને તો હું આપણા દાંતોની વચ્ચે ચૂર્ણ થયેલા જોઈ રહ્યો છું. તો આ અર્જુન શું કામે વર્ણવે છે? કારણ કે ત્યારે જ્યારે મહાભારતનું યુદ્ધ થવાનું હતું, તો જ્યારે યુદ્ધ થવાનું હોય તો બધા કોઈ એકદમ નોર્મલ ડેથ ન મરે. એટલે કે વન પીસમાં કોઈનું ડેથ ન થાય. કોકના હાથ કપાયેલા હોય, કોકના પગ કપાયેલા હોય, કોકનું માથું કપાયેલું હોય, કોઈ ઘાયલ થયેલા હોય, કોકનું લોહી નીકળતું હોય. આ રીતે આવી અવસ્થામાં બધા ભગવાનના મુખોમાં પ્રવેશિત રહેલા છે, એટલે કે ચૂર્ણ થયેલા, કે બધાના ચૂરે ચૂરા થઈને બધા આપણી મુખમાં પ્રવેશી રહેલા છે. કારણ કે ઘણી મોટી સેનાઓ હતી, અને ખાલી સેનાઓમાં આપણે કહી શકીએ કે ભાઈ સૈનિકો અથવા મહારથીઓ ને યોદ્ધાઓ નહીં, પણ બાકી બધા બી તો હતા ને. હાથી હતા, ઘોડા હતા, બધું હતું. આપણે આ બધા બી તો જીવો છે. આ બધા પણ આપણે ભગવાનના મુખમાં પ્રવેશી રહ્યા છે, જે મૃત્યુ પામ્યા છે. હજી આગળ વર્ણવતા આવે કે છે કે 28મા શ્લોકમાં આ જે લોકો બધા કે ને કે 18 અક્ષોણીની જે સેના હતી, અને જે બધા મનુષ્યની સાથે સાથે બધા જે પ્રાણીઓ પણ જે બધા મૃત્યુ પામેલા છે, એની કમ્પેરિઝન આપીને હવે વર્ણવે છે અર્જુન કે કેવી રીતે આપણા મુખમાં પ્રવેશી રહ્યા છે. એટલે કે જેવી રીતે નદીઓના અનેક નીર સમુદ્રમાં પ્રવેશ કરે છે, તેવી જ રીતે આ સર્વ મહાન યોદ્ધાઓ પણ આપના પ્રજ્વલિત મુખોમાં પ્રવેશી રહ્યા છે. આપણે જાણીએ છીએ કે વહેતી નદીનો જે છે ધોધ અથવા જે પ્રવાહ હોય, બે સમયે બહુ પ્રચંડ પ્રવાહ હોય. એક તો જ્યારે એનું ઉદ્ગમ સ્થાન હોય તમારે ત્યારે,
અને બીજું જ્યારે સમુદ્રમાં મળતી હોય ત્યારે આ બે વખતે એનો વેગ અથવા જે પ્રવાહ અથવા જે ફોર્સ હોય એનો એ બહુ પ્રચંડ હોય. આપણે તો આની કમ્પેરિઝન આપીને અર્જુન વર્ણવે છે કે આવા પ્રચંડ વેગથી બધા યોદ્ધાઓ જે છે માર્યા ગયા છે અને આપના મુખમાં પ્રવેશી રહ્યા છે. હવે આગળ 31મા શ્લોકમાં ભગવાનને એક કહે ને કે પ્રશ્નના રૂપમાં ભગવાનને પૂછે છે કે હે દેવાધિદેવ, આવા ઉગ્ર રૂપધારી આપ કોણ છો? કારણ કે આવું રૂપ પહેલી વાર જોયું, કોઈ આની પહેલા જોયું નહોતું અને અર્જુને પણ પહેલી વાર જોયું. ઘણું વિસ્મયજનક હતું. એટલે કે આટલું મોટું અને આટલું વિકરાળ અને આટલું તેજોમય અને આટલું દેદીપ્યમાન જે આપણું વિશ્વરૂપ આવ્યું જે મને દેખાડી રહ્યા છો, એના દ્વારા આપ કોણ છો? શું પ્રસ્થાપિત કરવા માંગો છો? એટલા માટે પૂછે છે કે તે મને કૃપા કરીને કહો, હું આપને નમસ્કાર કરું છું. કૃપા કરી આપ મારી ઉપર પ્રસન્ન થાઓ. આપ આદ્ય ભગવાન છો. હું આપના વિશે જાણવા ઈચ્છું છું, કારણ કે હું આપની આ લીલા પ્રવૃત્તિની બાબતથી અજાણ છું. ભગવાનની તો ડેફિનેટલી આ બધી લીલા હતી આપણે, અને એનાથી પોતે અર્જુન અજાણ હતો. એને હજી ખબર નહોતી કે આ જે ભગવાન વિશ્વરૂપ દર્શન દેખાડી રહ્યા છે એના દ્વારા શું પ્રસ્થાપિત કરવા માંગે છે. તો આના રીતના ભગવાનની સમક્ષ ફરીથી એક યાચિકા કરે છે અને ભગવાન એક રીતે પ્રશ્ન પૂછે છે કે ભાઈ મને બતાવો, આપ લીલા પ્રવૃત્તિ દેખાડીને મને શું બતાવવા માંગો છો, અથવા તો આપ કોણ છો? તેના સંદર્ભમાં ભગવાન 32મા શ્લોકમાં જવાબ આપે છે. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, હું સર્વ વિશ્વનો મહાવિનાશ કરનારો કાળ છું. એટલે કે ભગવાન અત્યારે કાળના રૂપમાં અર્જુનને દર્શન આપે છે, વિશ્વરૂપના દર્શન આપે છે. આપણે જાણીએ છીએ કે કાળ અથવા સમય એવો છે ને કે ભલભલી ચીજો આપણને ભૂલાવી દે અને ભલભલી ચીજો આપણને દેખાડી બી દે. જે કોઈ ન દેખાડી શકતું હોય એ આપણને સમય દેખાડે, જે કોઈ આપણને ભૂલાવી ન શકતું હોય એ આપણને સમય ભૂલાવે. એટલે કે સમય, આપણે કહીએ છીએ ને કે સમય બડા બલવાન, આપણા બધા કરતા મોટો સમય છે. સમયના અંતરમાં, સમયના પ્રવાહમાં બધું થઈ શકે છે. કોઈએ ધાર્યું ન હોય એવું પણ આપણે પોતે પ્રાપ્ત કરી શકીએ છીએ આવતા સમયમાં, અને આપણે ધાર્યું ન હોય એવું આ બધી ચીજોનો આપણે નાશ પણ જોઈ શકીએ છીએ સમયના પ્રવાહમાં. તો આ રીતે ભગવાન કહે છે કે હું અત્યારે આવી રીતે કાળ અથવા સમય બનીને આવેલો છું અને હું અહીં બધા માણસોનો નાશ કરવા આવ્યો છું. તમારા પાંડવોના સિવાય બંને પક્ષના તમામ યોદ્ધાઓ વિનાશ પામશે. એટલે કે આપણે જાણીએ છીએ કુરુક્ષેત્રના યુદ્ધ પછી પાંડવો બચ્યા હતા અને કૌરવ સેનામાં અમુક યોદ્ધાઓ જેમ કે અશ્વત્થામા છે, કૃપાચાર્ય છે, એવા જ ગયણા ગાંઠા 2-4 લોકો બચેલા હતા. બાકી 18 અક્ષરણોની સેના આપણે જાણીએ છીએ બધાનો નાશ થયેલો હતો. કારણ કે ભગવાનનો એક ઉદ્દેશ હતો ને. ભગવાને શું કીધું કે શત્રુનો વિનાશ કરવા, ધર્મની પુનઃસ્થાપના અને ભક્તોનું રક્ષણ કરવા. તો પાંડવો જે બધા ભગવાનના ભક્ત હતા, ભગવાન એનું રક્ષણ પણ કર્યું અને બધા શત્રુઓને એવી રીતે એકત્રિત કર્યા. ભગવાનની આખી યોજના હતી. આપણે ભગવાનનું આખું પ્લાનિંગ હતું આપણે કહી શકીએ. કારણ કે કેવી રીતે બધા અસુરોને એક જગ્યાએ એકત્રિત કરે છે. ભગવાન બધાને અલગ અલગ મારવા નથી જતા, બધાને એક જગ્યાએ એકત્રિત કરે છે અને આવી રીતે યુદ્ધ છેડાય છે અને બધા અસુર લોકોનો નાશ થાય છે. અને એના પછી આપણે જાણીએ છીએ કે ભાઈ યુધિષ્ઠિર મહારાજે ધર્મની પુનઃસ્થાપના કરી, અનેક વર્ષો સુધી એમણે રાજ કર્યું. એમના પુત્ર આપણે એટલે કે બી કહી શકીએ કે અર્જુનના પુત્રના પુત્ર એટલે કે અભિમન્યુના પુત્ર જ્યારે પરીક્ષિત મહારાજ પણ અનેક વર્ષો સુધી રાજ કર્યું અને ત્યાર પછી આપણે દ્વાપર યુગનો આપણે સમાપ્તિ થઈ અને કલયુગ શરૂ થાય છે આપણે. એટલે કે આવી રીતે ભગવાને પોતાનો ઉદ્દેશ કમ્પ્લીટ કરેલો હતો અને એ જ અહીંયા ભગવાન અર્જુનને વર્ણવે છે કે ભાઈ હું અહીંયા કાળ બનીને આવ્યો છું અને બધાનો નાશ કરવા આવ્યો છું. અને આના સંદર્ભમાં જો આપણે જોઈએ તો આપણે જે રોબર્ટ ઓપનહેમર છે ને, જેને આપણે એટમ બોમ્બનો આવિષ્કાર કરેલું, એણે જ્યારે એટમ બોમ્બનો આવિષ્કાર કર્યો હતો ત્યારે એને પણ પૂછવામાં આવેલું હતું કે આ કેવો મોટો વિનાશ સર્જી શકે, અથવા તો કેટલો મોટો ભયાનક આ રીતે આપણે બધી જગ્યાનો નાશ કરી શકે. ત્યારે એ પહેલા જે આપણે હજારો સૂર્ય જે ઉગે છે એક સાથે, એના ઉપરથી એને પ્રેરણા મળે છે કે ભાઈ આ શ્લોક ઉપરથી મને પ્રેરણા મળી અને એ પ્રમાણે મેં એટમ બોમ્બ બનાવ્યો. અને આ જે શ્લોક છે એનું ફરીથી વર્ણન કરે છે કે આ જે શ્લોક, આ એટમ બોમ્બ જે છે આટલો મોટો વિનાશ સર્જી શકે છે. આપણે જાણીએ છીએ હવે તો એટમ બોમ્બની જગ્યાએ ન્યુક્લિયર બોમ્બ ને હાઇડ્રોજન બોમ્બ ને બધા કેટલાય બધા આવવાના છે તમારે. હજી તો કંઈક સાંભળ્યું છે એટલે પ્લુટોનિક બોમ્બ બી બધા આવવાના છે તમારે. એટલે આ બધાનું આપણે કહી શકીએ ને કે આપણી ભગવદ્ ગીતામાં બધું જ્ઞાન રહેલું છે. આપણે એટલા જ માટે તો આને આપણે વિદ્યાનો રાજા કહીએ છીએ. હવે આગળ જોતા જોઈએ તો હવે આ રીતે ભગવાને બતાવી દીધું. પછી હવે 33મા શ્લોકમાં વર્ણન કરે છે કે માટે ઉઠ. એટલે કે ફરીથી ભગવાન અર્જુનને મોટિવેટ કરે છે, પ્રેરણા આપે છે. યુદ્ધ કરવા કટિબદ્ધ થા અને યશ અર્જિત કર.
હવે સૌ પ્રથમવાર આપણે કહી શકીએ કે અર્જુને તો હવે ઓલરેડી ભવિષ્ય જોઈ લીધું હતું. અત્યાર સુધી ભગવાન જ્યાં સુધી ભગવદ્ ગીતાનું જ્ઞાન આપે છે, અર્જુનને ક્યાંય નથી કહેતા કે ભાઈ તને આ યુદ્ધમાં તને વિજય મળવાનો છે. 3જો અધ્યાય અને 5મો અધ્યાય, 2 અધ્યાય ભગવાને કર્મયુગ પાછળ અર્જુનને જ્ઞાન આપ્યું. અલગ અલગ રીતે અર્જુનના પ્રશ્નો ઉદ્ભવ્યા. એક જ મોરલેસ સેમ નેચરો પ્રશ્ન હતા કે ભાઈ આ યુદ્ધને કેવી રીતે ટાળી શકીએ. તેમ છતાં પણ ભગવાને એમ ક્યારેય નહોતું બતાવ્યું કે ભાઈ આ યુદ્ધમાં તારો વિજય નિશ્ચિત છે. પણ હવે જ્યારે અર્જુને વિશ્વરૂપ દર્શન જોઈ લીધું અને એને ભવિષ્યની પણ ખબર પડી ગઈ, ત્યારે ભગવાન અહીંયા આપણને સૌ પ્રથમવાર અર્જુનને ડિસ્ક્લોઝ છે, અથવા તો બાજી છતી કરે છે. આપણે કહી શકીએ કે ભાઈ ઊભો થા, યુદ્ધ કર અને જીત અર્જિત કર. એટલે કે ભાઈ આ યુદ્ધમાં તારો જીત જે છે નિશ્ચિત છે. તારા શત્રુઓને જીતીને સમૃદ્ધ રાજ્યને ભોગવ. એટલે પરિણામ બી બતાવી દે છે. અને મારી યોજના દ્વારા તો આ બધા મૃત્યુ પામેલા જ છે. એટલે કે કહીએ ને, ભગવાનની યોજના જે હોય એની સામે આપણે કાંઈ ન કરી શકીએ. ભગવાનની યોજના બધી આપણને સમજવામાં બી ન આવે અને ભગવાનની યોજનાની સામે આપણે જજુમી બી ન શકીએ. આપણે ભગવાનની યોજનાની સામે આપણે આપણા બધા શસ્ત્ર જે છે હેઠા મૂકવા જ પડે. અને જેમ ભગવાન ધારે એ પ્રમાણે જો આપણે કરીએ તો આપણે કહી શકીએ જેમ અર્જુન અહીંયા વિજય નીવડો, એવી રીતે આપણી લાઈફમાં પણ આપણે વિજય નીવડી શકીએ, અથવા તો આપણને પણ જીત પ્રાપ્ત થઈ શકે. અને આપણને જીત પ્રાપ્ત કરવાનો મતલબ શું છે કે ભાઈ આપણા આત્માનું કલ્યાણ કરવાનું, અથવા તો ભગવાનના ધામમાં પહોંચવાનું. એ ત્યારે જ થઈ શકે જ્યારે આપણે ભગવાનની શરણાગતિ લઈએ ત્યારે, અને ભગવાનની આપણે અનન્ય ભક્તિમાં પ્રાપ્ત થઈએ ત્યારે. તો આ રીતે ભગવાન અર્જુનને બતાવે છે કે ભાઈ ઊભો થા, યુદ્ધ કર અને તારો જે કર્તવ્ય કર્મ છે એ નિભાવ. બાકી તો ઓલરેડી બધું ડિસાઇડેડ જ છે. મેં બધા લોકોને મારી જ નાખ્યા છે તારે. એટલે કે છે અને હે સભ્ય સાચી, તું તો યુદ્ધમાં નિમિત્ત માત્ર થવાનો છે. એટલે કે આપણામાં જે કાંઈ પણ જે થોડું ઘણું સામર્થ્ય રહેલું હોય, આપણે એમ ન સમજવું જોઈએ કે ભાઈ આ મારી આવડતના કારણે છે, મારી લાયકાત છે, મારી કાબિલિયત છે. આપણામાં કોઈ સામર્થ્ય નથી, કોઈ લાયકાત નથી, કોઈ કાબિલિયત નથી. જ્યાં સુધી ભગવાનની આપણા ઉપર કૃપા ન થાય અને ભગવાન આપણને પ્યાદું ન બનાવે, જેમ ઓલા ચેસના બધા પ્યાદા હોય ને, ભગવાન આપણને પ્યાદું ન બનાવે ત્યાં સુધી આપણે કોઈ સિદ્ધિ અથવા તો કોઈ સફળતા પણ આપણે પ્રાપ્ત કરી શકતા જ નથી. તો અહીંયા પણ ભગવાન અર્જુનને નિમિત્ત માત્ર બનાવે છે અને ભગવાન અર્જુન એક સાધન તરીકે બતાવે છે કે ભાઈ આવી રીતે તારે યુદ્ધ લડવાનું છે. એટલે કે આપણે આપણું કર્તવ્ય કર્મ કરવાનો છે. જે ભગવાન પણ અહીંયા અર્જુનને જ બતાવે છે ને કે ઊભો થા ને તારું કર્તવ્ય કર્મ કર અને શત્રુની સામે લડ. બસ આપણે આ જ કરતું રહેવાનું છે અને ભગવાનની આપણે કૃપા પ્રાપ્ત કરવાની કોશિશ કરવાની છે કે ભગવાનના ઈચ્છા પ્રમાણે આપણે કાર્યમાં પ્રવૃત્ત થઈએ. અને કોઈ પણ ચીજ આપણને ઉપલબ્ધ થયેલું હોય એના સંદર્ભમાં આપણે ન કરતા ભાવ, ન સ્વામી ભાવ કે ન ભોગતા ભાવ આપણે કેળવવો જોઈએ. હવે 36મા શ્લોકમાં અર્જુન આ બધું જાણ્યા પછી કહે છે કે હે ઋષિકેશ, આપના નામના શ્રવણથી જગત હર્ષ પામે છે અને એ રીતે બધા લોકો આપના પ્રતિ અનુરુક્ત થયા છે. એટલે કે ઉચ્ચતર લોકમાં જે બધા દેવી દેવતાઓને પણ જે આ વિશ્વરૂપના દર્શન થાય છે, આપણે એ લોકો બધા બહુ હર્ષિત થાય છે, કારણ કે એ લોકો બધાને જ્ઞાન હતું ને કે ભગવાનનું વિશ્વરૂપ દર્શન છે આપણે. અને એવી રીતે ભગવાનના ગુણગાન ગાય છે, ભગવાનની સ્તુતિ ગાય છે. પણ જે આપણે શુદ્ધ પુરુષો આપણે સાદર નમસ્કાર કરી રહ્યા છે, પરંતુ અસુરો એટલે કે એ લોકોની સ્થિતિ શું છે, જેને આ બધું હોઈ શકે જ્ઞાન ન હોય આપણે, એટલે લોકો ભયભીત છે અને તેઓ ચારે તરફ ભાગી રહ્યા છે. એ યોગ્ય જ થઈ રહ્યું છે. એટલે કે ડેફિનેટલી જ્યારે અસુર લોકોને આંશિક રૂપમાં, જ્યારે જેમ આપણે નીચેના પાતાળ લોકમાં જેમ ભગવાન એક રૂપમાં જ્યારે અર્જુન વર્ણવે છે, ત્યારે આંશિક રૂપમાં એ લોકોને પણ દર્શન થાય છે ભગવાનના વિશ્વરૂપના. અને એ સંદર્ભમાં એ લોકો પણ ભયભીત થાય છે, કારણ કે એ લોકોએ પણ પહેલી વાર જોયો હોય છે અને એ લોકો પણ આવી રીતે નાસભાગ કરે છે. પછી એ ભગવાનના વર્ણવતા 37મા શ્લોકમાં અર્જુન કહે છે કે હે મહાત્મા, બ્રહ્માથી પણ શ્રેષ્ઠ આપ આદ્ય સ્રષ્ટા છો. એટલે કે બ્રહ્માજીને સર્જન કરનાર પણ કોણ? તો કે ભાઈ ભગવાન શ્રી કૃષ્ણ છે. એટલા જ માટે અહીંયા અર્જુન પોતે વર્ણવે છે કે એના કરતા પણ આદ્ય સ્રષ્ટા, એટલે કે એના કરતા પણ પહેલાના સ્રષ્ટા તમે છો. સ્રષ્ટા એટલે કે ઓરિજિનેટર. તો પછી તેઓ આપને સાદર પ્રણામ કેમ ન કરે? એટલે કે બ્રહ્માજી અને શિવજી પણ બધા ભગવાનની સ્તુતિ કરે છે. અને હે અનંત, હે દેવેશ, હે જગન નિવાસ, આપ જ પરમ અવિનાશી સ્ત્રોત છો. બધી ચીજોના સ્ત્રોત ભગવાન શ્રી કૃષ્ણ છે. પહેલા જ ઓલરેડી ભગવાને આપણને સમજાવી દીધેલું છે અને હવે અર્જુનના શબ્દ દ્વારા પણ આપણે એ સમજીએ છીએ. સર્વો કારણોના કારણરૂપ છો તથા આપ આ ભૌતિક જગતથી પર છો. કારણ કે ભગવાન તો પોતાના ધામમાં બેઠેલા છે અને આ ભૌતિક જગતમાં આપણે આવી રીતે ભગવાનના વિશ્વરૂપના દર્શન કરી ન શકીએ, જે પ્રમાણે ભગવાન અર્જુનને કરાવે છે. એટલા માટે અર્જુન કહે છે આ ભૌતિક જગતથી પર છો.
અને બધા કારણોના કારણરૂપ આપ જ છો. બધી ચીજોના સ્ત્રોત પણ આપ જ છો અને બધી ચીજ આપનામાંથી જ આવેલી છે. હવે જ્યારે ભગવાનનું આવી રીતે વિશ્વરૂપ દર્શન જોઈ લે છે અને એને ખબર પડી જાય છે કે ભગવાન કેટલા મહાન છે અને કેવી રીતે સર્વોપરી, સર્વોચ્ચ અને સર્વોત્તમ છે, ત્યારે હવે પોતાની જાતને થોડું ઘણું ગિલ્ટી ફીલ કરે છે કે મેં કેવા બધા અપરાધ કર્યા, મેં ભગવાનને કેવી રીતે સંબોધ્યા અને કેવી રીતે મેં એમની સાથે વ્યવહાર કર્યો. તો એના સંદર્ભમાં પોતે 41 અને 42માં શ્લોકમાં કહે છે કે આપને મારા મિત્ર તરીકે માનીને, એટલે કે સખા તરીકે માનીને મેં આપને હે કૃષ્ણ, હે યાદવ, હે સખા જેવી અવિચારી સંબોધનથી બોલાવ્યા છે. તો જો અર્જુન જ્યારે આવી રીતે ભગવાનને વર્ણવે છે અલગ અલગ ઉચ્ચારણ તથા સંબોધનથી, આમાં ખોટું તો નહોતું ને કાંઈ. પણ હવે અહીંયા અર્જુન સમજે છે કે ના, બધી મારી ભૂલ હતી. ભગવાનનું નામ જ કૃષ્ણ હતું. ભગવાન યાદવ કુળમાં જન્મ પામેલા હતા અથવા તો અવતરિત થયેલા હતા, એટલે કે યાદવ કહેવાતા હતા. ભગવાનના સખા બી હતા અને ભગવાને પણ ઘણી જગ્યાએ અર્જુનને કીધેલું છે. આ ભગવદ્ ગીતામાં જેમ કે 10મા અધ્યાયમાં સ્ટાર્ટિંગમાં કહે છે ને, તું મારો સખા છે જેથી કરીને હું તને એવું જ્ઞાન પ્રદાન કરીશ કે જે અગાઉ સમજાવેલા જ્ઞાનથી પણ વધારે શ્રેષ્ઠતર છે. કે ભગવાન પણ એને સમજે છે સખા, અને બંને મામા ફઈના ભાઈઓ બી હતા. પણ હવે અર્જુનને લાગે છે કે ના, બધી મારી ભૂલ હતી. મેં એમને કેવી રીતે કેઝ્યુઅલ નામથી બોલાવેલા. જેમ કે આપણે કોઈ બહુ મોટું વ્યક્તિ હોય, માની લે આપણો નાનપણનો મિત્ર હોય અને ઘણા વર્ષો પછી આપણે મળીએ, માની લે એક્ઝામ્પલ તરીકે આપણે લઈએ કે એનું નામ રાજેશ છે. આપણે એને રાજુ, રાજ્યો કરીને કેવી રીતે બધું બોલાવતા હોઈએ. અને જ્યારે આટલો મોટો વ્યક્તિ બની જાય તમારે, ત્યારે આપણને શું લાગે? અરે ના ના, તમે તો માનનીય, આદરણીય શ્રી રાજેશ કહેવું જોઈએ, એની બદલે હું તો તને રાજ્યો અને રાજુ ને બધું કહીને બોલાવતો હતો. આવી જ રીતે અર્જુનને પણ એમ લાગે છે કે ના, બધી મારી ભૂલ હતી, કારણ કે હું આપના મહિમાથી અજાણ હતો. મેં મૂર્ખામીથી જે કે પ્રેમવશ જે કંઈ કર્યું હોય તે માટે કૃપા કરીને મને ક્ષમા કરો. એટલે કે આવી રીતે જ્યારે સખા અને મિત્રતા ભાવ હોય ત્યારે કેવી રીતે કેઝ્યુઅલી આપણે રમતા કરતા હોઈએ, લોકોની ટીકા ટિપ્પણી કરતા હોઈએ, કમેન્ટ પાસ કરતા હોઈએ, મજાક મસ્તી કરતા હોઈએ. આવી રીતે અર્જુનને લાગે છે કે આ બધો જે મેં આપની સાથે વ્યવહાર કરેલો છે એ બધી મારી ભૂલ હતી અને મને ક્ષમા કરો. મેં ઘણીવાર વિનોદમાં, વિશ્રામમાં સમયે, સૂતી વખતે સાથે બેઠા હોઈએ ત્યારે, અથવા સાથે જમતી વેળા, કોઈ વાર એકલા તો કોઈ વાર ઘણા મિત્રો વચ્ચે આપનો અનાદર કર્યો છે. આપણે મજાક મસ્તીમાં ક્યારેક આપણા મિત્રોની માન અપમાન ન કરી, અરે રાજ્યા તને શું ખબર, તું તો આમ બેવકૂફ જેવી વાત કરે, તું તો આમ મૂર્ખામી જેવી વાત કરે. આપણે સંબોધન પણ એવું કરીએ અને આપણે વાણી બી એવી વાપરીએ. હોઈ શકે આવી રીતે જેમ અર્જુન વર્ણવે છે, ઉઠતા, બેસતા, ખાતી, સૂતી વખતે, મિત્રો સાથે, એકલા કે બધામાં આવી રીતે ભગવાનનો અનાદર કર્યો હોય, અથવા તો ભગવાનને આવી રીતે ખોટા એવા કોઈક વચનો પોતે બોલ્યો હોય. તો કે હે અચ્યુત, કૃપા કરી આપ મારા સર્વ અપરાધો ક્ષમા કરો. એટલે કે ભગવાન પાસે હવે પોતે ક્ષમા યાચિકા કરે છે અને પોતાને ગિલ્ટી ફીલ અથવા પોતાને દોષિત સમજે છે કે ભાઈ આ બધા જે મારા વર્તન હતા અને આ બધી જે મારી વાણી હતી, જે જાણતા અજાણતા આપણે કેઝ્યુઅલ ભાવમાં આપણે જે વર્તન કરીએ, એ બધી મારી ભૂલ હતી. એટલે કે ભગવાનને કહે છે કે આ બધું મને આનું ક્ષમા કરો. હવે પછી આગળ કહે છે કે 45મા શ્લોકમાં, મારા માટે અભૂતપૂર્વ એવા આપના વિશ્વરૂપના દર્શન કરીને હું આનંદ વિભોર થયો છું. કારણ કે પેલા અર્જુને જ ઈચ્છા કરી કે જો હું આપના લાયક લાગતો હોઉં તો મને આ વિશ્વરૂપ દર્શન કરાવો, અને ભગવાન એને વિશ્વરૂપ દર્શન કરાવ્યું બી. એટલે કે અર્જુનની ઈચ્છા બી ભગવાને પૂરી કરી. એટલા માટે અહીંયા અર્જુન કહે છે કે ભાઈ, હું બહુ ધન્ય થઈ ગયો છું અને આપના વિશ્વરૂપ દર્શન જોઈને ઘણો આનંદ વિભોર થયેલો છું. પણ તેની સાથે મારું મન ભયથી વિચલિત થયું છે, કારણ કે એમને પોતે શું વર્ણ્યું કે હવે મારું ધૈર્ય, ચિત્ત કે ના, મારું બેલેન્સ જાળવી શકતો નથી. હે દેવેશ, હે જગદાધાર, આપ મારી ઉપર પ્રસન્ન થાઓ અને મને પુરુષોત્તમ પરમેશ્વર રૂપે આપના ભગવદ રૂપના પુનઃ દર્શન આપો. એટલે કે આમાં એને ક્યાંય પોતાના મિત્ર નહોતા દેખાતા, પોતાના સખા નહોતા દેખાતા, બધી જગ્યાએ ભગવાનનું વિશ્વરૂપ દર્શન જ દેખાતું હતું. એટલે એમ લાગે છે કે મારા મિત્ર ક્યાં ગયા, મારા કૃષ્ણ ક્યાં ગયા, જેની સાથે હું અત્યારે ઊભો હતો, વાતચીત બધું કરતો હતો. એટલે કે ફરીથી મને તમે એ જ આપનું દર્શન દેખાડો કે જે તમે મારી સામે ઊભા હતા, અથવા તો જે પ્રમાણે આપણે વાતચીત કરતા હતા. હવે પછી ભગવાનને આવી રીતે વિનંતી કરતા જ્યારે અર્જુન કહે છે, એટલે કે ફરીથી પાછી બીજી વિનંતી આવે છે અર્જુનની, ફરીથી એક બીજી ડિમાન્ડ આવે છે, આપણે કહી શકીએ. તો 46મા શ્લોકમાં કહે છે કે હે વિશ્વરૂપ, હે હજાર ભુજાવાળા પ્રભુ, હું આપણા મુકુટધારી ચતુર્ભુજ સ્વરૂપના દર્શન કરવા ઈચ્છું છું. એટલે કે વિનંતીની કરવા સાથે સાથે પોતે ડિમાન્ડ પણ મૂકી દે છે કે ભાઈ, મેં આપને દ્વિભુજા રૂપમાં તો જોઈ લીધા, માત્ર મારા મિત્ર તરીકે જોઈ લીધા, સખા તરીકે જોઈ લીધા, કૃષ્ણ તરીકે જોઈ લીધા, આપણું વિશ્વરૂપ દર્શન બી જોઈ લીધું, પણ હજી મેં આપણા ચતુર્ભુજ રૂપના દર્શન તો રહી ગયા છે મારા, તો તમે મને એ બી દેખાડી દો હવે. એટલે કે 1 by 1 ડિમાન્ડ અર્જુન મૂકે છે
અને કહે છે કે જેમાં આપે મસ્તકે મુકુટ આપની અને આપણી ભુજામાં શંખ ચક્ર ગદા તથા પદ્મ ધારણ કરેલા છે. એટલે કે એવું મુકુટધારી રૂપ ભગવાનનું વિષ્ણુ સ્વરૂપ જે છે ને, આપણે જોઈએ વિષ્ણુ સ્વરૂપ જે ભગવાનનું શ્રી કૃષ્ણનું રહેલું છે એમાં ચતુર્ભુજ આપણે રૂપ છે. એટલે કે બી ભગવાનના 4 હાથમાં શંખ ચક્ર પદ્મ અને ગદા રહેલા છે. વિષ્ણુ અને લક્ષ્મીનું, જેમ કે આપણે લક્ષ્મીનારાયણ મંદિરમાં ક્યારેક જઈએ તો ત્યાં વિષ્ણુ સ્વરૂપ હોય છે અને લક્ષ્મીજી સાથે બિરાજમાન હોય છે. તો હવે એ ચતુર્ભુજ રૂપ જોવાની પણ અર્જુનની ઈચ્છા થાય છે. એટલે કે તે જ રૂપના દર્શન કરવાની મને અભિલાષા છે. એટલે કે ભગવાનને સાથે પોતે વિનંતી કરે છે, ભગવાનનો થેન્ક્સ માને છે કે તમે મને વિશ્વરૂપ દર્શન દેખાડ્યું, એના માટે હું ઘણો આનંદ વિભોર થયેલો છું. મારી સ્થિતિ પણ તમે સમજી શકો છો અને સાથે સાથે ભગવાનની પાસે યાચિકા પણ મૂકી દે છે કે ભાઈ મને તમારું ચતુર્ભુજ દર્શન પણ દેખાડો. હવે ભગવાન પોતાનું ચતુર્ભુજ દર્શન પણ દેખાડે છે. તો ભગવાન કહે છે કે હે કુરુવી શ્રેષ્ઠ, એટલે કે આ ભગવાનના શબ્દો છે હવે, કે તારાથી પૂર્વે મારા આ વિશ્વરૂપને કોઈએ કદી જોયું નથી. એટલે કે સૌ પ્રથમ પહેલી વાર ભગવાને પોતાનું વિશ્વરૂપ દર્શન અર્જુનને દેખાડેલું. ઇવન આપણે કહી શકીએ કે જે બધા ભગવાનના અવતારો જે છે ને, દશાવતાર, જે મુખ્ય અવતાર આપણે કહીએ છીએ, બાકી ભગવાનના અવતાર તો ઘણા બધા છે આપણે, તો આ જે દશાવતાર જે છે ને એમાં પણ આપણે કહી શકીએ કે કોઈએ વિશ્વરૂપ દર્શન નથી દેખાડ્યું. ઇવન રામ ભગવાને પણ ક્યારેય કોઈને વિશ્વરૂપ દર્શન નથી દેખાડ્યું આપણે. પણ અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ સૌ પ્રથમવાર પોતે કૃષ્ણ રૂપમાં જ્યારે અહીંયા અવતરિત અને પ્રગટ થયા ત્યારે પ્રથમવાર આવી રીતે અર્જુનને વિશ્વરૂપ દર્શન દેખાડે છે. એટલા માટે કહે છે કે કોઈએ કદી જોયું નથી. કારણ કે આ ભૌતિક જગતમાં મારા આ રૂપનું દર્શન ન તો વેદ ધ્યાનથી, કે ન તો યજ્ઞ કરવાથી, કે ન તો દાનથી, કે સત્કર્મ કરવાથી, અથવા તો ન તો કઠોર તપ કરવાથી પણ થઈ શકે છે. ડેફિનેટલી ભગવાનનું વિશ્વરૂપ દર્શન આપણે જો કરવું હોય તો આપણે કોઈ રૂપમાં આપણે ન કરી શકીએ. આપણે જે પ્રમાણે અહીંયા ભગવાન વર્ણવે છે, ગમે તેટલું વેદ ધ્યાન કરી લઈએ ભગવાનનું વિશ્વરૂપ દર્શન ન થાય. ગમે તેટલી કઠોર સાધના તપસ્યા કરી લઈએ તો ભગવાનનું આપણને વિશ્વરૂપ દર્શન ન થાય. ગમે તેટલું દાન પૂર્ણ કર્મ કરી લઈએ તોય આપણને ભગવાનના વિશ્વરૂપના દર્શન ન થાય આપણે. એટલા માટે ભગવાન આવી રીતે કહે છે કે પ્રથમવાર દેખાડ્યું છે અને આવી રીતે કોઈ એને પ્રાપ્ત કરી શકતું નથી અથવા તો જોઈ શકતું નથી. પછી હવે 49મા શ્લોકમાં ભગવાન પોતાનું ચતુર્ભુજ રૂપ દર્શન દેખાડે છે, જે અર્જુનને જોવાની અભિલાષા હતી. તો 49મા શ્લોકમાં કહે છે કે તું મારા આ ભયાનક રૂપને જોઈને અત્યંત વ્યથિત થયો છે તથા મૂંઝાઈ ગયો છે. શેને જોઈને? તો કે વિશ્વરૂપ દર્શન જોઈને. એટલા માટે કહે છે હવે ભલે તે સમાપ્ત થાય. એટલે કે ભગવાન પણ પોતાનું વિશ્વરૂપ દર્શન ત્યારે પોતે આટોપી લે છે. જેમ આપણે કમ્પ્યુટરની સ્ક્રીન હોય ને, એક સ્ક્રીનમાંથી બીજી સ્ક્રીનમાં આપણે સ્વિચ થવું હોય તો આપણે શું કરીએ, ઓલું જે હોય એને આપણે મિનિમાઇઝ કરીએ અને ફરીથી પાછું બીજી વિન્ડો અથવા આપણે એને ઓપન કરીએ. તો એવી રીતે ભગવાન પણ અહીંયા પોતાનું વિશ્વરૂપ દર્શનને સમેટી લે છે અથવા તો મિનિમાઇઝ કરે છે. અને હવે જે અર્જુનને જોવાની જે અભિલાષા હતી, ભગવાનનું ચતુર્ભુજ રૂપ અથવા તો નારાયણ રૂપ અથવા તો વિષ્ણુ રૂપ જે હતું એ ભગવાન પોતે દેખાડે છે. હે મારા ભક્ત, સર્વ વ્યથામાંથી તું મુક્ત થા. એટલે કે અર્જુનને ફરીથી સાંત્વના આપે છે અને હવે તું શાંત મનથી તને મારા ગમતા મારા સ્વરૂપનું દર્શન કરી શકે છે. લખ્યું તો કે ચતુર્ભુજ રૂપ, એટલે કે શંખ ચક્ર પદ્મ ગદાધારી વિષ્ણુ રૂપ અથવા તો નારાયણ રૂપ. એટલે કે આના સંદર્ભમાં આપણે સમજી શકીએ છીએ કે વિષ્ણુ રૂપ અથવા નારાયણ સ્વરૂપ જે છે એ પણ આપણે ભગવાન શ્રી કૃષ્ણમાંથી જ આવેલું છે. નહીં કે ભગવાન વિષ્ણુમાંથી આ બધા અવતારો આવેલા છે. આ ક્યારેક ક્યારેક આપણને એવી મિસઅન્ડરસ્ટેન્ડિંગ થઈ જાય છે. આપણે કહીએ છીએ ને કે વિષ્ણુ અવતાર તરીકે, એટલે કે દશાવતાર જે છે એ શું વિષ્ણુમાંથી આવેલા છે? તો કે ના, દશાવતાર ભલે વિષ્ણુમાંથી આવેલા હોય પણ વિષ્ણુ પણ શેમાંથી આવેલા છે? તો કે ભગવાન શ્રી કૃષ્ણમાંથી જ આવેલા છે ને. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણમાંથી જ આ બધા અવતારો આવેલા છે. એટલા જ માટે ભગવાન શ્રી કૃષ્ણને આપણે અવતારી અને અવતાર પણ કહીએ છીએ. બંને રીતે આપણે જાણીએ છીએ. ભગવાન પોતે અવતાર તરીકે પ્રગટ બી થાય છે અને ભગવાન શ્રી કૃષ્ણમાંથી બધા અવતારો આવેલા છે, એટલે કે પોતે અવતારી પણ છે. હવે પછી ભગવાન આપણને સંજય વર્ણવે છે 50મા શ્લોકમાં. સંજય ધૃતરાષ્ટ્રને કહ્યું, અર્જુનને આ પ્રમાણે કહ્યા પછી જે રમેશ પ્રભુજી આપનો એડ્રેસ છે. હરે કૃષ્ણ પ્રભુ. દ્વાપર 28 વૈવસ્વત મન્વંતરમાં 28મી ચતુર્યુગીમાં દ્વાપર યુગના અંતે જે કૃષ્ણ આવે ને એ ગોલોકધામ વાળા અવતારી કૃષ્ણ આવે અને બાકી જે યુગમાં જે કૃષ્ણ આવતા હોય તે વિષ્ણુમાંથી અવતાર લઈને કૃષ્ણ આવતા હોય. હરે કૃષ્ણ. જી બરોબર, સરસ માહિતી છે. ધન્યવાદ રમેશ પ્રભુજી. આપણે છે ને આવા બધા ભક્તો આપણી સાથે છે ને ઘણો બધો ચીજનો આપણને લાભ મળી રહ્યા છે. કોઈક પ્રશ્ન પૂછવામાં એક્સપર્ટ છે, કોઈક આપણે જવાબ આપવામાં એક્સપર્ટ છે, કોઈક આપણે કંઈક વર્ણવી એના સંદર્ભમાં એકદમ બહુ જે ડીપ નોલેજ હોય
કારણ કે રમેશ પ્રભુજી જે છે ઘણા શાસ્ત્રોનું બધાનું અધ્યયન પઠન ને બધું કરે છે, તો તરત ને તરત શાસ્ત્રમાંથી એમને કંઈ યાદ આવે તો એ પણ આપણી સાથે શેર કરી લે, તો જેથી કરીને આપણને આ બધી પણ માહિતી મળી શકે. ધન્યવાદ રમેશ પ્રભુજી. તો હવે સંજય વર્ણવે છે કે અર્જુનને આ પ્રમાણે કહ્યા પછી પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર કૃષ્ણે તેમનું અસલી ચતુર્ભુજ રૂપ પ્રગટ કર્યું અને છેવટે પોતાનું દ્વિભુજ રૂપ દર્શાવી ભયત્રસ્ત અર્જુનને ધૈર્ય આપ્યું. એટલે કે પેલા ભગવાન વિશ્વરૂપમાંથી પોતાનું ચતુર્ભુજ એટલે કે શંખ ચક્ર પદ્મ ગદાધારી વિષ્ણુ સ્વરૂપ નારાયણ રૂપ દેખાડે છે અને ફરીથી પાછા ભગવાન પોતાના દ્વિભુજા રૂપમાં અથવા તો કે ભાઈ જે શરીરધારી રૂપમાં જે અર્જુનની સાથે સારથી તરીકે રહેલા હતા એ રૂપમાં પાછા આવી જાય છે અને અર્જુનને જે છે એને થોડોક સાંત્વના આપે છે કે જો હું ક્યાંય નથી ગયો બેટા, આ રહ્યો તારો, અહીંયા જ છું. એમ આપણે પેલું નાનું બાળક જે છે એના માતા પિતા સાથે ક્યાંક ફરવા ગયું હોય અને બહુ મોટો પાર્ક ને બધું હોય આપણે, અને જરાક માતા પિતા માડાવડા થાય એટલે બાળક કેવો થઈ જાય, અરે ક્યાં ગયા મારા મમ્મી પપ્પા, ક્યાં ગયા, દેખાતા નથી તમારે. અને ફરીથી માતા પિતા આવે ને આંગળી પકડે, બેટા તું ગભરા નહીં, ક્યાંય નથી ગયો, આ રહ્યો તારી સામે જ છું લે. આવી રીતે વિશ્વરૂપ દર્શનમાં જે છે અર્જુન ખોવાઈ ગયો. આપણે અરે મારા ભગવાન, મારા મિત્ર તો મને, મારા સખા તો મને દેખાતા જ નથી. એટલે કે ભગવાન એને સાંત્વના આપે છે, આ રહ્યો બેટા અર્જુન, તારી સામે જ છું, હાલે તારે જે પ્રમાણે જોવો તો જોઈ લે હવે તું. પછી ભગવાન કહે છે કે 54મા શ્લોકમાં કે હે અર્જુન, માત્ર અનન્ય ભક્તિ દ્વારા જ મને મૂળ રૂપમાં જાણી શકાય છે, એટલે કે દ્વિભુજા રૂપમાં, કે જે રૂપમાં હું તારી સામે ઉભો છું અને એ જ રૂપે મારું પ્રત્યક્ષ દર્શન કરી શકાય છે. એટલે કે જેમ આપણે કીધું ને કે ભગવાનના ભક્તોને છે ને ભગવાનનું સરસ મજાનું દ્વિભુજા રૂપ, શરીરધારી, મુરલીધારી, મોર મુકુટધારી, પિતાંબરધારી, બંસીધારી રૂપમાં જ ઇન્ટરેસ્ટ હોય. કારણ કે આવા રૂપમાં જ ભગવાનની ભક્તિ કરી શકે, આવા રૂપમાં જ ભગવાનની સેવા કરી શકે. આજે ભગવાનનું જે વિશ્વરૂપ દર્શન હોય એની આપણે સેવા કરી શકીએ, એની આપણે ભક્તિ કરી શકીએ, એને આપણે શૃંગાર અથવા એનો વાઘા આપણે પહેરાવી શકીએ, એને આપણે ભોગ ધરાવી શકીએ? ન કરી શકીએ ને. કારણ કે ત્યાં તો ભગવાનનું બધું વિકરાળ મુખ દેખાતું હોય, બધા એમાં અગ્નિના રૂપમાં બધા પ્રજ્વલિત થયેલું હોય, બધા મૃતદેહોની અંદર જતા હોય. આવા રૂપમાં આપણે ભગવાનની સેવા, ભક્તિ અને કેવી રીતે એની સાધના અને ઉપાસના કરી શકીએ? એટલા માટે ભગવાનના ભક્તોને જે છે ભગવાનનું આવી રીતે દ્વિભુજા રૂપમાં જ વધારે ઇન્ટરેસ્ટ હોય છે, કે જેમાં એ પોતાની સાથે એને લાગે કે ના, મારા ભગવાન અથવા મારું બાળક અથવા તો પોતે બાળ ગોપાળ કૃષ્ણ કનૈયાના રૂપમાં પણ, ભગવાનની લાલાના રૂપમાં પણ ભગવાનની સેવા ભક્તિ પોતે કરતા હોય છે. કેવળ આ જ રીતે તું મારા વિશેના જ્ઞાનના રહસ્યોને પામી શકીશ. એટલે કે ભગવાનના દ્વિભુજા રૂપમાં જ આપણે ભગવાનને સમજી શકીએ, જાણી શકીએ, ઓળખી શકીએ, ભગવાન વિશેનું જ્ઞાન મેળવી શકીએ, ભગવાન વિશેની માહિતી મેળવી શકીએ, ભગવાનના નામ, રૂપ, ગુણ, લીલા, ધામ, આ બધું જે છે બધી ચીજોને આપણે અનુભવી શકીએ અથવા તો એને આપણે કહી શકીએ કે અલગ અલગ રીતે આપણે એનો લાભ લઈ શકીએ આપણે. એટલે કે આમ ભગવાન આપણને અહીંયા બતાવે છે. હવે છેલ્લા શ્લોકમાં 55મા શ્લોકમાં કહે છે કે હે પ્રિય અર્જુન, સકામ કર્મ તથા માનસિક તર્ક વિતરના સંસર્ગ દોષથી રહિત થઈને જે મારી શુદ્ધ ભક્તિમાં પરાયણ થાય છે, જે મારે માટે કર્મ કરે છે, જે મને જ જીવનનું પરમ ધ્યેય માને છે અને જે જીવ માત્ર પ્રતિ મૈત્રી ભાવ રાખે છે તે નક્કી મને પામે છે. તો અહીંયા એક સરસ મજાનું ભગવાન આપણને એક આદર્શ બતાવે છે કે કેવી રીતે આપણે ભક્તિમય જીવન જીવવું જોઈએ. સૌ પ્રથમ તો ભાઈ આપણે સકામ કર્મમાં, એટલે કે કહી શકીએ કે ભાઈ બધા જ આપણે ફળ મેળવવાની પ્રાપ્તિ માટે જે કર્મમાં પ્રવૃત્ત થયેલા હોય છે એનાથી આપણે રહિત થવાનું છે. જે કાંઈ પણ કર્મ કરવાના છે આપણે નિષ્કામ ભાવે કર્મ કરવાના છે. અને માનસિક તર્ક વિતર્ક એટલે કે ભાઈ કોઈ ભગવાન પ્રત્યે આપણે સંદેહ નથી રાખવાના કે ભગવાને આમ કેમ કર્યું, એમ કેમ કર્યું, ભગવાન આમ કેમ કરે છે, ભગવાન એમ કેમ કરે છે, ભગવાને મારી સાથે કેમ કર્યું, ઓલાની સાથે કેમ આમ કર્યું. આવા કોઈ જાતના તર્ક વિતર્ક નહીં, કોઈ જાતના કિંતુ પરંતુ નહીં, કોઈ જાતના આર્ગ્યુમેન્ટ નહીં, કોઈ જાતનું લોજિક નહીં. જે થાય છે બધું ભગવાનની મરજી પ્રમાણે બરાબર જ થાય છે. બધી ભગવાનની યોજના જ છે. એટલે કે આવા કોઈ આર્ગ્યુમેન્ટ આપણા મનમાં ન લાવવા જોઈએ, પણ સંપૂર્ણ આસ્થા, વિશ્વાસ અને શ્રદ્ધા લાવવો જોઈએ ભગવાન પ્રત્યે. એટલે કે આ બધાથી આપણે રહી, સકામ કર્મ ને આવા કોઈ તર્ક વિતર્કથી રહી અને શુદ્ધ ભક્તિમાં પરાયણ થઈને, એટલે કે ભાઈ કન્ટિન્યુઅસલી ભગવાનનું ચિંતન કરવાનું છે, ભગવાનનું સ્મરણ કરવાનું છે, ભગવાનની સેવા કરવાની છે, ભગવાનની ભક્તિ કરવાની છે અને ભગવાનને આપણે નમસ્કાર કરવાના છે. જે ભગવાન આપણને 9મા અધ્યાયના 34મા શ્લોકમાં આ 4 ચીજ જે બતાવે છે. અને જે મારે માટે જ કર્મ કરે છે, જેમ અત્યારે અર્જુન પણ ભગવાન માટે જ કર્મ કરે છે ને. અર્જુન ભગવાનને શું કહે છે, ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને શું કહે છે, માટે ઉભો થા, યુદ્ધ કર અને યશને અથવા તો વિજય પ્રાપ્ત કર અને સમૃદ્ધ રાજ્ય ભોગવ, અને આ બધામાં તું એ ખાલી નિમિત્ત માત્ર છે. એટલે કે ભગવાન માટે પોતે કાર્ય કરવામાં પોતે પ્રવૃત્ત થઈ જાય છે. એટલે કે આનો જ મતલબ કે ભાઈ આપણે
કર્મ જે કરવાના છે ભગવાન વિષ્ણુ પ્રીત્યર્થે આપણે કર્મ કરવાના છે, જે ભગવાન આપણને ત્રીજા અધ્યાયમાં બતાવે છે. અને એવા ભાવનાથી જો આપણે કર્મ ન કરીએ તો ભગવાન આપણને શું કહે છે? નક્કી ચોર છે અને પાપ ખાય છે. એટલે કે જે કાંઈ પણ આપણે કર્મ કરીએ છીએ ભગવાન દ્વારા, ભગવાન મારફત અને ભગવાન માટે કરીએ છીએ, એવા ભાવથી આપણે જો કરીએ તો એ આપણા નિષ્કામ ભાવ કર્મ થઈ ગયો અને ભગવાન માટે જ કર્મ થઈ ગયા. અને આજ તો ભગવાન ચાહે છે આપણે કે ભાઈ મારા માટે જ કર્મ કર. અને જે મને જીવનનું પરમ ધ્યેય, એટલે કે જ્યારે આપણે મનુષ્ય જીવન તરીકે આ બધું જ્ઞાન મેળવવામાં પ્રવૃત્ત થયેલા છીએ અને હવે આપણે બધું જાણતા જઈએ છીએ કે ભાઈ અલ્ટિમેટલી આપણું લક્ષ્ય એ જ છે કે ભગવાનના ધામમાં પહોંચવું. અને એ ધ્યેયને પ્રાપ્ત કરવા માટે આપણે અડીખમ રીતે આપણે આપણા દ્રઢમાં સંકલ્પ લઈને આપણે આગળ વધવાનું છે. એટલા માટે કહે છે કે જે પરમ મારા જીવનને ધ્યેય પરમ ધ્યેય માને છે. બાકી કોઈ ગોલ નથી આપણા ભૌતિક દુનિયાના. ગમે તે ગોલ કરશું ભગવાને આપણી કદાચ ઈચ્છા પૂરી બી કરી દેશે, શું ફાયદો? આપણે આત્મકલ્યાણ તો કર્યું નહીં ને. આત્મા તો ફરીને ફરી જન્મ મૃત્યુ જરા વ્યાધિમાં જો ફરતી રહી તો શું ફાયદો? એ આત્માને આપણે આપણા પરમ ધામ સુધી, ભગવાનના ધામ સુધી આપણે પહોંચાડવાની છે. અને આ જ આપણું પરમ લક્ષ્ય છે. અને ડેફિનેટલી આ સૃષ્ટિમાં આવ્યા છીએ તો બધા જીવાત્મામાં પણ તો એ જ આત્મા રહેલી છે જે આપણે પરમાત્માનો અંશ તરીકે છે, જે આપણી અંદર રહેલી છે. એટલે કે બધા પ્રત્યે આપણે સમભાવ અથવા મૈત્રી ભાવ, બધાને આદર માન સન્માન પૂર્વક આપણે જોવાના છે આપણે. અને આવી રીતે જ્યારે આપણે આપણું જીવનનું આચરણ કરીએ તો ભગવાન કહે છે નક્કી મને પામે છે. કોઈ ભગવાન 100% ગેરંટી આપે છે અહીંયા આપણને, બોલો. આપણે આવું જીવન આચરણ શરૂ કરી દઈએ, આપણા જીવનનું લક્ષ્ય પણ આપોઆપ પૂરું થઈ જવાનું છે. આ રીતે આપણો અહીંયા 11મો અધ્યાય વિશ્વરૂપ દર્શન પૂરો થાય છે. વાંછાકલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યઃ એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે રામ રામ રામ. શ્રીલા પ્રભુપાદ કી જય. શ્રી રાધા ગોવિંદ પ્રણામ. આના સંદર્ભમાં કોઈને કોઈ પ્રશ્ન હોય તો લઈ શકીએ છીએ. જી કીર્તિમાં પ્રભુજી, મહેશ પ્રભુજી. ચાલો પેલા લેડીઝ ફર્સ્ટ. પેલા તપ્ત કંચન માતાજીને લઈએ આપણે. જય માતાજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી તમે. રામ રામ.